શોક કમ્પ્લીટ રાઈટ. શોકમાં મજા આવી? ઓકે ફાઇન. મજા આવે એવો છે ટોપિક, મજાનો ટોપિક છે. ભણ્યા પછી વાંચ્યું એમાં વધારે મજા આવે. ઓકે વેરી ગુડ. એને જોયું કે ભણ્યા પછી વાંચ્યું ને એમાં મને વધારે મજા સમજ્યા આવે. પ્રોપર અન્ડરસ્ટેન્ડિંગ પછી રીડિંગ બહુ ઇઝી થઈ જાય. ફટાફટ easy થઈ ગયું. રાઈટ. ઓકે હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ ઇસ્કેમિયા રાઈટ. યસ ઇસ્કેમિયા કોઈને કોઈ બેઝિક સાયન્સ છે ઇસ્કેમિયા બાબતે? યસ વોટ ઇઝ ઇસ્કેમિયા, હાઉ ટુ ડિફાઇન ઇસ્કેમિયા? યસ બ્લડ સપ્લાય સડન ક્યાંક લોસ થઈ જાય કે કટ ઓફ થઈ જાય. કટ ઓફ. ઓકે બસ એ સેમ છે. યસ ઓકે થોડું એને વ્યવસ્થિત રીતે આપણે કરીએ. બેઝિકલી ઇસ્કેમિયા આપણે ઘણા બધા ઇસ્કેમિયાના પેશન્ટો જોયેલા છે રાઈટ. એના કારણે પેશન્ટના ડિફરન્ટ પ્રકારના એમના પ્રેઝન્ટેશન હોય છે, સાઇન એન્ડ સિમ્ટમ. તો એને આપણે સિન્ડ્રોમ કહીએ and this is a typical clinical pathological condition right. So let's define the ischemia. Ischemia is like you can say group of sign and syndrome or you can say clinico-pathological condition in which basically what happen ke blood supply to the myocardium is decreased or and you can say oxygen demand of the myocardium is increased and શું થશે આ જે પ્રોસેસ છે એની અંદર ઇમ્બેલેન્સ થશે અને એના કારણે જે મેનિફેસ્ટેશન જે પ્રોડ્યુસ થાય છે એને આપણે શું કહીએ છીએ ઇસ્કેમિયા. ફરીથી હું ક્રિએટ કરું છું. ઇસ્કેમિયા આપણે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન ઇસ્કેમિયાની બેઝિકલી ટિપિકલ વાત કરીએ એટલે માયોકાર્ડિયમ અથવા હાર્ટને રાખીશું સેન્ટરમાં. તો બેઝિકલી શું થતું હોય છે તો યસ સપોઝ ધીસ ઇઝ ધ સિંગલ માયોકાર્ડિયલ સેલ રાઈટ. તો શું હોય કે એનું પોતાનું સેલ મેટાબોલિઝમ હોય તો એની બેઝિકલી શું રિક્વાયરમેન્ટ હોય? O2 રિક્વાયરમેન્ટ હોય, O2 ડિમાન્ડ. બરાબર છે. અને બેઝિકલી યસ કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન, કોરોનરી સર્ક્યુલેશન અને શું થતું હોય O2 સપ્લાય. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? અને બંનેના સિંક્રોનાઇઝેશન આ પ્રોસેસ બંને પ્રોસેસ સિંક્રોનાઇઝ થતા બેઝિકલી શું રહે છે તો પ્રોપર યુ કેન સે સેલ મેટાબોલિઝમ મેન્ટેન થતું હોય માયો. બરાબર. હવે ઇસ્કેમિયા શું છે તો બેઝિકલી ઇટ ઇઝ અ પેથોલોજીકલ કન્ડિશન, ઇટ્સ અ ડિઝીઝ કન્ડિશન. તો આની અંદર શું થશે સમવોટ ઓલ્ટર્ડ થાય. બેઝિકલી આમાં શું થતું હોય તો O2 ડિમાન્ડ અને O2 સપ્લાય બંનેનું સમતલ રહે લાઈક તો શું થાય હિમોડાયનામિક સેલ મેટાબોલિઝમ અથવા સેલ ફિઝિયોલોજી મેન્ટેન રહે રાઈટ. પણ ડ્યુ ટુ પેથોલોજી વોટ શું થાય કે ડ્યુ ટુ પેથોલોજી સમવોટ યુ કેન સે O2 સપ્લાય ઇઝ ડિક્રીઝ રાઈટ. તો શું થશે બેઝિકલી O2 સપ્લાય ડિક્રીઝ થશે તો સેલ મેટાબોલિઝમ પ્રોપર નહીં રહે કારણ કે એની પર્ટિક્યુલર ફિક્સ ઓક્સિજન ડિમાન્ડ તો રહેશે. આટલું તો છે. અથવા બીજું શું થાય કે ડ્યુ ટુ એની પેથોલોજીકલ કન્ડિશન O2 ડિમાન્ડ ઇઝ ઇન્ક્રીઝ. ધેર આર સો મેની કન્ડિશન right, physiological as well as pathological condition in which yes demand of the oxygen by the cell will increase. તો શું થશે the moment કે increase demand ને basically supply છે એ proper meet નહીં કરે otherwise already O2 supply decrease છે O2 demand normal છે અને blood supply decrease છે એ વખતે બી શું precipitate થશે there is imbalance in O2 supply and O2 demand. બીજી એક પોસિબિલિટી શું છે કે O2 સપ્લાય ડિક્રીઝ છે અને O2 ડિમાન્ડ પેથોલોજીકલી એલિવેટેડ છે. બરાબર છે. અથવા ત્રીજી કન્ડિશન લઈએ કે O2 સપ્લાય નોર્મલ છે પણ પેથોલોજીકલી O2 ડિમાન્ડ બહુ એટલી બધી હાઈ છે કે રિલેટિવલી ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થાય છે. તો શું હોય કે ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થયું અને તમે એવી કન્ડિશન હું ડિસ્કશન કરીશ કે એન્જિયોગ્રાફિકલી જોઈએ તો કોરોનરી આર્ટરી છે સ્પેસિફિકલી આઉટર મોસ્ટ માયોકાર્ડિયમની અપાઇકલ કોરોનરી આર્ટરીઝને એકદમ પેટર્ન હોય, નોર્મલ હોય, કોઈ પ્રકારની સ્ટીનોટિક પ્લાક કે એથ્રોમેટસ પ્લાક ના હોય પણ તેમ છતાં એને શું કહેવાય ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થયો. તો એક્ઝામ્પલ છે તમારી જોડે એવું કઈ કન્ડિશનમાં આવું થતું હોય છે બાય ધ વે? ઓકે આઈ વિલ ડિસ્કસ ધેટ. તો યસ આ એક્ઝામ્પલ પરથી તમને આઈડિયા આવે છે વોટ ઇઝ ischemia. Ischemia is basically clinico-pathological condition in which yes O2 supply is decreased or and O2 demand is increased and due to imbalance of the business of what O2 supply and O2 demand
અને એના કારણે જે ક્લિનિકો મેનિફેસ્ટેશન પ્રેઝન્ટેશન થશે તેને આપણે શું કહીશું? ઇસ્કેમિયા, રાઈટ? આપણે અગાઉ શોકને ડિફાઇન કરતો, શોકમાં શું બેઝિકલી હતી કન્ડિશન? એમાં કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ કોલેપ્સ હતી નહીં. આની અંદર કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ કોલેપ્સ નથી થતી, પણ O2 સપ્લાય ડિક્રીઝ થાય છે, રાઈટ? O2 સપ્લાય ડિક્રીઝ થાય છે, અધરવાઇઝ ટિશ્યુની O2 ડિમાન્ડ ઇન્ક્રીઝ થઈ જાય છે. બંનેના કારણે એ જે સિંક્રોનાઇઝ ફિઝિયોલોજી મેન્ટેન થાય છે થતી નથી, સમવોટ ઇમ્બેલેન્સ થાય છે. ઇટ મે બી ડ્યુ ટુ ડિક્રીઝ O2 સપ્લાય ઓર ઇટ મે બી ઇન્ક્રીઝ O2 ડિમાન્ડ. એના કારણે શું થશે? ધેર વિલ બી ગેપ ઇન બિટવીન O2 સપ્લાય એન્ડ O2 ડિમાન્ડ, એન્ડ ધેટ કન્ડિશન ઇઝ કોલ્ડ ઇસ્કેમિયા, રાઈટ? વેરી ગુડ. તો ઇસ્કેમિયા આઈ થિંક ક્લિયર છે. ઓકે, હાઇપોક્સિયા બી એક વર્ડ છે, આવડે તમે સાંભળ્યું છે? ઓકે, ઇટ્સ અ વર્ડ ઇસ્કેમિયા એન્ડ યસ હાઇપોક્સિયા. હાઇપોક્સિયા મોસ્ટલી આઇસોલેટેડ, લોકલાઇઝ હશે તો આઇસોલેટેડ કહી શકાય, રાઈટ? આઇસોલેટેડ હશે. યસ, ischemia we have already described, right? We have already defined. Now what is hypoxia, or you can say what is the difference between ischemia and hypoxia? બ્લડ સપ્લાય ઓછો. હાઇપોક્સિયા એટલે ઓપુ સપ્લાય એકદમ સ્ટોપ પર્ટિક્યુલર That you are defining ischemia. Blood O2 ઇમ્બેલેન્સ થાય આની અંદર બી ઇમ્બેલેન્સ થાય છે. O2 ડિમાન્ડ O2 સપ્લાય ની અંદર ઇમ્બેલેન્સ થયું છે, that is ischemia. અને O2 નો લેવલ લો થઈ જાય. O2 નું લેવલ એટલે ઓછું જ છે, મળતું જ નથી, તો હાઇપોક્સિયા. ઇસ્કેમિયામાં ઇમ્બેલેન્સ કઈ બી થઈ શકે છે, કે ડિમાન્ડ એન્ડ સપ્લાયમાં ઇમ્બેલેન્સ થઈ શકે છે. ઓકે, પણ હાઇપોક્સિયામાં સપ્લાય જ નથી. સપ્લાય not exactly. Yes, Arvind. બ્લડ સપ્લાય ઓછો થશે ઇસ્કેમિયામાં. ischemia ની અંદર બ્લડ સપ્લાય ડિક્રીઝ થશે. તો એ ટિશ્યુ મતલબ હાઇપોક્સિક ટિશ્યુનું મેટાબોલિઝમ પુઅર થશે એમ. સેલ મેટાબોલિઝમ પૂર થશે. ઓકે, ગોટ એનો ઇટ. બ્લડ સપ્લાય ઓકે હશે. બ્લડ સપ્લાય ઓકે હશે. ટિશ્યુ હાઇપોક્સિયામાં ટિશ્યુ કે જે ઓર્ગન હશે હાઇપોક્સિયા. Not see. Okay. Let's have an example. Suppose this is a piece of myocardium, right? Kindly focus here. This is piece of myocardium, and basically, suppose this is coronary artery. Right? And yes, suppose okay, આ જે બ્રાન્ચ છે ત્યાં બેઝિકલી યસ માનો કે અહીંયા એથેરોમેટસ પ્લાક છે, there is a atherosclerosis in the coronary artery, right? And this area is clear, right? Okay, થોડો ભાગ મને મોટો કરું છું અહીંયા. એન્ડ પછી શું હશે? that અહીંયા શું હશે અલ્ટિમેટલી? this is suppose મેં જસ્ટ ખાલી હાઇપોથેટિકલી બતાવું છું. this is capillary bed, right? અને અલ્ટિમેટલી શું હશે? this is venous drainage, right? એન્ડ સેમ વસ્તુ અહીંયા બી બનશે. રાઈટ? ઓકે, હું એક કન્ડિશન નંબર 1 લઉં છું, રાઈટ? સપોઝ ધીસ ઇઝ કોરોનરી આર્ટરી, રાઈટ? ઓકે, કન્ડિશન નંબર 1. ઓકે, આ બાજુ લઈએ છીએ. ધીસ ઇઝ કન્ડિશન નંબર 1. કન્ડિશન નંબર 1 ની અંદર શું છે? બેઝિકલી there is a fixed obstruction to the, you can say, coronary artery, right? Partially or partially, otherwise up to some degree obstructed છે, જેના કારણે શું થશે? માનો કે these are the cells, myocardial cell. What's that? Right? તો શું થશે? અહીંયા undue blood supply decrease છે, that's mean basically O2 supply decrease. basically બ્લડની અંદર રહેલા આરબીસી છે શું કરતા હોય?
O2 ને કેરી આઉટ કરતા હોય છે, રાઈટ, કેરી અવે કરતા હોય. તો અહીંયા બ્લડ સપ્લાય ડિક્રીઝ હશે તો અહીંયા O2 સપ્લાય બી ડિક્રીઝ હશે. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? હલો, તો શું થશે? ઓકે, તો બ્લડ સપ્લાય ડિક્રીઝ છે જેના કારણે શું થશે? અહીંયા યુ કેન સે ડિમાન્ડ ઇઝ oxygen demand is normal physiological, but blood supply or you can say O2 supply is decreased, right? તો ઓકે, આની અંદર ઇસ્કેમિયાની વાત કરીએ છીએ. એના કારણે શું, આ ટિપિકલ કન્ડિશન કોની છે? ઇસ્કેમિયાની. ઇસ્કેમિયાની અંદર શું થયું છે? બ્લડ સપ્લાય ડિક્રીઝ. ઓકે, O2 સપ્લાય ઇઝ ડિક્રીઝ. હેલો, રાઈટ, એની along with શું છે? યુ કેન સે બ્લડ સપ્લાય ઇઝ ઓલ્સો ડિક્રીઝ, રાઈટ. ઓકે, હવે શું થશે? સેલનું પોતાનું મેટાબોલિઝમ છે. હલો, તો યુ કેન સે સેલ્યુલર વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ હશે. તો જો અહીંયા સપ્લાય ડિક્રીઝ હશે તો ડ્રેનેજ બી કેવું હશે? ડિક્રીઝ હશે. તો યુ કેન સે વોશ આઉટ ઓફ ધ વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ વિલ બી decrease. The process of what? Waste metabolic process or waste metabolic products, the wash out the process કેવી થશે? ડિક્રીઝ થશે. there will be accumulation of the waste metabolic product. ને waste metabolic product છે બેઝિકલી શું કરે છે? ફર્ધર ડેમેજ કરશે. એક તો ઇસ્કેમિયાના કારણે ડેમેજ થયેલું છે અને બાય પ્રોડક્ટ છે જે વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ એ બી અહીંયા ઇક્યુમ્યુલેટ થશે, રાઈટ. તો અહીંયા ઇસ્કેમિયાની અંદર કેન યુ સે કે ઇન્ક્રીઝ ઇન વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ. ડન છે. તો ઇસ્કેમિયાની અંદર પોસિબિલિટી છે કે આ વસ્તુ થતી હોય છે, રાઈટ. નાઉ લેટ્સ ટોક અબાઉટ ધ કન્ડિશન નંબર 2. કન્ડિશન નંબર 2 જોઈએ છે. એની અંદર બેઝિકલી શું છે? there is no obstruction to the coronary artery. અને શું થાય? બેઝિકલી બ્લડ સપ્લાય ઇઝ ઓકે. તો અહીંયા ડિક્રીઝ છે તો અહીંયા કહીએ નોર્મલ બ્લડ સપ્લાય. પણ આપણે કન્ડિશન કેવી લેવાની છે? આની અંદર ઇસ્કેમિયા લીધી છે, રાઈટ. અને અહીંયા કઈ કન્ડિશન છે? હાઇપોક્સિયા. એનો મતલબ શું થાય? અહીંયા ઓક્સિજન શુડ બી ડિક્રીઝ. ઓક્સિજન સપ્લાય શુડ બી ડિક્રીઝ. એનો મતલબ શું થાય? કે અહીંયા બી O2 સપ્લાય કેવો હશે? ડિક્રીઝ. હલો, તો ઇસ્કેમિયાની અંદર O2 સપ્લાય ડિક્રીઝ છે. હાઇપોક્સિયાની અંદર બી આઇસોલેટેડ હાઇપોક્સિયા, કારણ કે આઇસોલેટેડ એટલે કે બેઝિકલી લોકલાઇઝ માયોકાર્ડિયમની અંદર. ઇસ્કેમિયાની અંદર બ્લડ સપ્લાય ડિક્રીઝ થયો છે અને હાઇપોક્સિયાની અંદર બ્લડ સપ્લાય નોર્મલ છે, રાઈટ. ઓકે, હવે અહીંયા બ્લડ સપ્લાય નોર્મલ છે તો વિનસ ડ્રેનેજ કેવું હશે? નોર્મલ હશે, રાઈટ. હોપ ઇટ ઇઝ ક્લિકિંગ ઇન યોર માઇન્ડ. બાય ધ વે આઈ વિલ આસ્ક પર્ટિક્યુલરલી ઈચ એન્ડ એવરીવન. તો બ્લડ સપ્લાય નોર્મલ છે તો વિનસ ડ્રેનેજ બી નોર્મલ હશે. એનો મતલબ શું થાય? કે વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ છે એની વોશ આઉટની પ્રોસેસ કેવી હશે? નોર્મલ હશે. તો યુ કેન સે અહીંયા ઇસ્કેમિયાની અંદર ઇન્ક્રીઝ વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ અહીંયા શું રહે છે? નોર્મલ ફિઝિયોલોજીકલી, રાઈટ. નોર્મલ ફિનોમેના મેન્ટેન થાય છે. તો હવે તમે મને જવાબ આપો કે કઈ કન્ડિશન વધારે ડેમેજ કરશે લોકલાઇઝ ટિશ્યુને? ઇસ્કેમિક કન્ડિશન કે હાઇપોક્સિક કન્ડિશન? ઇસ્કેમિક, બીકોઝ there are lots of accumulation of the waste metabolic product, right? ઓકે, તો ઇસ્કેમિયાનું તો ઓલરેડી મેં એક્ઝામ્પલ આપ્યું છે કે સપોઝ there is a erythematous fibrous plug or atheroma formation in the coronary artery and that's why coronary artery is partially obstructed. Now તમે લોકો મને કહો આની અંદર કયું એક્ઝામ્પલ સુટેબલ રહેશે કે જ્યાં બ્લડ સપ્લાય ઓકે છે બટ ઓક્સિજન સપ્લાય સમવટ ડિક્રીઝ? Less RBC. I want clear cut name of the condition. Yes, anyone? Like generalized hypoxia. No, I have mentioned isolated hypoxia. In which condition there will be That is all in my question. Which is this condition? Can you give the name the condition in which blood supply is okay, O2 supply is decreased? specifically in the myocardial or Okay, in this particular condition we have taken myocardial piece. So yes. Macrocytic anemia. Sorry? Macrocytic anemia. Anemia. Yes, madam. So severe anemia. Right. Anemia is not only, I think,
સિવિયર એનેમિયા. સિવિયર એનેમિયા માનો કે પેશન્ટનું HB 3 to 4% છે, માનો કે 4% છે. યસ, 4% છે. તો શું થશે બેઝિકલી? ઓક્સિજનને કેરી હવે કરવાનું કામ કોનું છે? RBC નું છે. હલો રકાબી, તમને ખબર છે ને? લાઈક યસ. અને અહીંયા શું હોય બેઝિકલી? અને કઈ કોમ્પ્લેક્સ બનતું હોય છે? HbO2, રાઈટ? ઓક્સી હિમોગ્લોબિન, HbO2. અને હવે ઓકે, હવે જો નંબર ઓફ અહીંયા શું બેઝિકલી ટોટલ બ્લડ કમ્પોનન્ટ છે એ નોર્મલ છે, પણ એની અંદર RBC નું કોન્સન્ટ્રેશન સિગ્નિફિકન્ટલી ડિક્રીઝ છે, જેના કારણે બેઝિકલી ઓક્સિજન ડિલિવરી બી કેવી છે? ડિક્રીઝ છે. પણ શું કહેવાય, મેટાબોલિક વેસ્ટ પ્રોડક્ટનું ડ્રેનેજ નોર્મલી થઈ રહ્યું છે, રાઈટ? તો સિવિયર એનેમિયાની અંદર આ વસ્તુ જોવા મળતી હોય છે, દેટ ઇઝ હાઇપોક્સિયા, રાઈટ? અને આની અંદર ધીસ ઇઝ ટિપિકલ પેથોલોજીકલ કન્ડિશન, બોથ આર પેથોલોજીકલ કન્ડિશન, બટ ધીસ ઇઝ ધ મેઇન ડિફરન્સ ઇન હાઇપોક્સિયા અને ઇસ્કેમિયા. શું છે બેઝિકલી મેઇન ડિફરન્સ? તો ઇસ્કેમિયાની અંદર વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટનું ડિપોઝિશન થાય છે અને આની અંદર એઝ ઇટ ઇઝ રહે છે, નોર્મલ ફિનોમિના રહે છે. ડન છે? તો આની અંદર તમે એક્ઝામ્પલ આપણે લીધું સિવિયર એનેમિયા, આની અંદર શું લઈ શકો? એથેરોસ્ક્લેરોસિસ. એથેરોસ્ક્લેરોસિસ. ડન છે? વેરી ગુડ. તો હોપ ઇટ ઇઝ ક્લિયર. ઇસ્કેમિયા and hypoxia. Okay, fine. So we have already defined the definition of the ischemia. Ischemia is basically clinico-pathological condition in which you can say O2 supply to the cell is decrease and you can say O2 demand by the cell is increase. અને એના કારણે imbalance થવાના કારણે જે clinico-pathological otherwise manifestation produce થાય છે, આપણે શું કહીએ છીએ? Ischemia, right? બેઝિકલી ઓકે, આને બી તમે કહી શકો કે સી નહીં, આઈ એમ નોટ ગેટિંગ યુ. વોટ ઇઝ યોર ક્વેશ્ચન? હા, એની પર આપણે આવીએ છીએ કરીશું. બાય ધ વે, તમને જે એન્ટીના થઈ રહી છે બરાબર છે, રાઈટ? યસ. હું તો કોવિડ જ કહેવાનો. હજુ કોવિડ માંથી બહાર નથી આવ્યા તમે, એમ ને? જે એક્ઝામ્પલ આવે બધા કોવિડ જ આવશે. શું કોવિડમાં શું થતું હોય છે? જનરલાઇઝ હાઇપોક્સિયા થાય, પલ્મોનરી ડિસફંક્શન થાય. અચ્છા, તમે એની હાઇપોક્સિયાનું એક્ઝામ્પલ આપવાનું, કોવિડની કન્ડિશન. ઓહો. એમાં ઇસ્કેમિયા એથેરોસ્ક્લેરોસિસ હોય કે ના હોય, બટ સ્ટીલ ધ ટિશ્યુઝ આર કોમ્પ્રોમાઇઝ. ગ્લોબલ હાઇપોક્સિયા. ડિફરન્સનું લેવલ બહુ બધું લાંબુ થઈ જાય. અહીંયા આરટીપીસીઆર પોઝિટિવ, નેગેટિવ આવે, અહીંયા પોઝિટિવ આવે, આમાં મલ્ટી છે. એટલે એમ નહીં, આપણે સિવિયર આઈ ગોટ ધેટ પોઈન્ટ, જસ્ટ કિડિંગ. એમાં પલ્મોનરી ડિસફંક્શન પણ આવી જાય ને. યસ, We were talking about we in this lecture hope so we will cover all that things, and yes, all of you are right by the way, but gradually we will categorize it. COVID fits everywhere. Okay, let's see causative factor. By the way, ischemic heart disease નું તમને ખબર છે પ્રમાણે અત્યારે ગ્લોબલી બહુ જ એનું કેસ વધતા જાય છે, રાઈટ? ઇસ્કેમિયા, કારણ કે ઇટ્સ નોર્મલી ડોમિનન્ટલી વાત કરીએ તો there are so many causative factors, પણ જે લાઈફ થ્રેટનિંગ કન્ડિશન થતો એમાં બેઝિકલી જે કાર્ડિયોવાસ્ક્યુલર, એમાં વાસ્ક્યુલર સિસ્ટમ છે એની જે ઇન્ટીમાની અંદર એથેરોમા ફોર્મેશન થાય છે, જેના કારણે શું થાય છે? એથેરોસ્ક્લેરોસિસ, એથેરોમા, પછી સેકન્ડરી જે પ્લાક ફોર્મેટ થતા હોય છે, એ પ્લગ છે, અધરવાઇઝ પ્લેટલેટ એગ્રીગેટ છે, એ ડિસલોસેન એમ્બોલિઝમ અથવા એમ્બોલાઈ થતા હોય છે, થ્રોમ્બો એમ્બોલિઝમ થતા હોય, એના કારણે ડિફરન્ટ સિસ્ટમ અફેક્ટ થતી હોય, લાઈક CNS થતી હોય તો સિવિલ સ્ટ્રોક થતા હોય છે, હાર્ટ છે તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કે ઇસ્કેમિયા. બીજી કોઈ વસ્તુની અંદર કોઈ માનો કે લિમ્બની અંદર કોઈ લિમ્બને સપ્લાય કરતી વેસલમાં પ્લગ થઈ જાય તો લિમ્બ ગેંગ્રીન થવા, લાઈક ધેટ. તો સો મેની એના કારણે જે કન્ડિશન પ્રોડ્યુસ થતી હોય છે, અને એના કારણે એ યુ કેન સે વાસ્ક્યુલર ઇવેન્ટના કારણે જે આપણે ઓલરેડી આઈ થિંક ડિસ્કશન થઈ રહી, વાસ્ક્યુલર હાઇપરટેન્શનની અંદર વાત થઈ હતી, રાઈટ? એ હાઇપરટેન્સિવ you can say complication, yes, complication of the hypertension.
તો એના કારણે જે બેઝિકલી રિલેટેડ કોમ્પ્લિકેશન છે they are very severe. They are, you can say, by nature they are malignant in the sense they are about to kill the patient, right? Now let's talk about the causative factor, right? તો causative factors જોઈએ. રાઈટ, પોઝિટિવ ફેક્ટર્સ જોઈએ. ઓકે, તો પોઝિટિવ ફેક્ટર્સમાં ઓકે હું તમને કેટેગરાઇઝ કરતો રહીશ. તમારે પહેલી કન્ડિશન એવી લેવાની છે કે બેઝિકલી તમને એક સેન્સ ડેવલપ થયું છે કે બેઝિકલી શું થઈ જાય કે O2 ડિમાન્ડ ઇન્ક્રીઝ થાય છે તો O2 સપ્લાય ડિક્રીઝ થાય છે, રાઈટ? તો બે વસ્તુ થાય કે O2 સપ્લાય ડિક્રીઝ ક્યારે થાય તો બ્લડ સપ્લાય કટ ઓફ થાય. ધીસ ઇઝ અ પોઈન્ટ નંબર 1 ઓર કેટેગરી નંબર 1. બીજું શું થાય તો ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થઈ શકે તો O2 ડિમાન્ડ પેથોલોજીકલી ઇન્ક્રીઝ થઈ ગઈ હોય, રાઈટ? O2 સપ્લાય નોર્મલ હોય, દેર ઇઝ નો પેથોલોજી ઇન O2 સપ્લાય, પણ ડિમાન્ડ પેથોલોજીકલ થઈ ગઈ હોય અને એના કારણે જે મેનિફેસ્ટેશન થશે તો એક કન્ડિશન એ આવશે કે ઇસ્કેમિયા ડ્યુ ટુ ડિક્રીઝ બ્લડ સપ્લાય, ઇસ્કેમિયા ડ્યુ ટુ ઇન્ક્રીઝ ઓક્સિજન ડિમાન્ડ. બીજું શું હશે તો basically what we are talking about the O2 supply. So every condition in which like blood supply is normal but somewhat blood is not properly oxygenated, like in pulmonary different severe pulmonary condition, pulmonary disease condition કે જેની અંદર શું થાય છે કે બ્લડ ઓકે છે, બ્લડ કમ્પોનન્ટ ઓકે છે, પણ સેચ્યુરેશન પોઈન્ટ ઓફ વ્યૂ બ્લડ પ્રોપરલી નોટ ગેટિંગ સેચ્યુરેટેડ અને એના કારણે શું થઈ જાય the delivery to the myocardium is normal but concentration of O2 is decreasing. એના કારણે શું થશે, રાઈટ? તો ફર્સ્ટ કન્ડિશન હું એવું લઉં છું કે જેની અંદર શું થઈ જાય તો બ્લડ સપ્લાય ઇઝ ડિક્રીઝ, બ્લડ સપ્લાય ઇઝ ડિક્રીઝડ, રાઈટ? જોઈએ એમાં કઈ કઈ કન્ડિશન પોસિબલ તમે બધાના ખબર જ છે, પણ આપણે બધા વન બાય વન જોતા રહીએ, રાઈટ? તો લેટ્સ draw a diagram of heart. Okay, suppose right, this is left heart, right, and this is myocardium. ઓકે, અને હમણાં અહીંયા રાખીએ છીએ, પછી આપણે ડ્રો કરીશું. એન્ડ સપોઝ ધીસ ઇઝ વોટ this is aortic valve, right? Yes, exactly. coronary artery ક્યાંથી અરાઇઝ થશે? આ બંને ડાયરેક્શનમાંથી, રાઈટ? રૂટ ઓફ ધ aortic valve, રાઈટ? ત્યાંથી કઈ બેઝિકલી થાય છે લેફ્ટ એન્ડ રાઈટ. તો સપોઝ ધીસ ઇઝ રિપ્રેઝેન્ટેટિવ વોટ એવર યુ સે. બેઝિકલી કોને સપ્લાય કરી છે? હાર્ટને. હું માયોકાર્ડિયમ થોડો મોટો દોરો છે કારણ કે ડાયાગ્રામ કોમ્પ્રોમાઇઝ ના થાય. Is it making sense or not? And this is, you can say, coronary ostium, right? તો આપણે એક રિપ્રેઝેન્ટેટિવ કોરોનરી આર્ટરીની કન્ડિશન લઈએ છીએ અને જોઈએ છીએ બેઝિકલી કે શું થશે, રાઈટ? તો કઈ કઈ કન્ડિશનની અંદર શું થશે તો ઓકે, હું એવી કન્ડિશન લઉં છું કે જેની અંદર અહીંયા બેઝિકલી યસ દેર ઇઝ ફિક્સ સ્ટીનોટિક ઓબ્સ્ટ્રક્શન થયું છે. ધીસ ઇઝ વોટ યુ કેન સે એથેરોસ્ક્લેરોસિસ ઇન ધ કોરોનરી આર્ટરી. હું એથેરોસ્ક્લેરોસિસ અને દેટ ઇઝ વાસ્ક્યુલર ઇવેન્ટ, ઇન્ટિમલ ડિઝીઝ ઓલરેડી આઈ થિંક અગાઉની બેચ સુધી કેટેગરી બીમાં હતો, પણ હવે પછી એને હું કેટેગરી સીમાં લઈ ગયો છું. તો યસ,
યુ કેન સે ફોર્મેશન એન્ડ પ્રોગ્રેશન ઓફ ધ એથેરોસ્ક્લેરોસિસ અને એથેરોજીનેસિસ, આ બધું છે હું કેટેગરી સીમાં એકદમ બહુ ડિટેલમાં ડિસ્કશન કરી, કારણ કે આપણે એન્ટીપ્લેટલેટ બી એમાં ડિસ્કશન કરવાની છે, રાઈટ, અને કોગ્યુલેશનની પ્રોસેસ બી ત્યાં ડિસ્કશન કરવાની છે, તેની સાથે આપણે લઈ લઈએ છીએ, જેથી વધારે હિમેટોલોજીકલ એક કોમ્પોનન્ટ ત્યાં આપણને જોવા મળશે, રાઈટ. તો અત્યારે જે સુપરફિશિયલી વાત કરીએ તો સપોઝ ધીસ ઇઝ યુ કેન સે કેસ ઓફ કોરોનરી આર્ટરી ડિઝીઝ, જેની અંદર શું થયું છે, ફિક્સ સ્ટીનોટિક પ્લાક થયો છે, અને એની કારણે શું થશે કે ઓકે નોર્મલી હું તમને જસ્ટ ફિઝિયોલોજીકલી, નોટ ફિઝિયોલોજીકલી, પણ હું જસ્ટ ખાલી તમને સ્ટેટમેન્ટ આપતો રહીશ કે અપ ટુ 70% જેટલું ઓબ્સ્ટ્રક્શન હશે, સપોઝ કોરોનરી આર્ટરી છે 70% બ્લોક હશે અને 30% જે બ્લડ ટ્રિકલિંગ થતું હશે, તો બી શું કહેવાય કે 30% બ્લડ સપ્લાય એટલો સફિશિયન્ટ હશે કે ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમને O2 સપ્લાય કરી શકશે. તો નોર્મલી કન્ડિશનની અંદર ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે નહીં, રાઈટ. અને આની અંદર આ જે સ્ટીનોટિક પ્લાક છે એની અંદર બેઝિકલી આની જે કેપ હોય છે, ફાઇબ્રસ કેપ, આની અંદર બેઝિકલી શું હોય તો લિપિડ મટીરિયલ હોય, અને બીજે બાકીના મેક્રોફેસીસ ને ફોર્મ સેલની હોય છે, જે આપણે ડિસ્કશન કરીશું, અત્યારે ડિસ્કશનનો વિષય નથી. પણ જેટલી આની જે કેપ છે, જે બેઝિકલી ફાઇબ્રસ કેપ હોય છે, એ જેટલી હાર્ડ એટલો જ આ પ્લાક કેવો હશે, સ્ટેબલ હશે, રાઈટ. તો અને એના બેઝિકલી ગમે તેટલું હશે તો આ પ્લાક ડિસ્લોઝ થવાના અથવા ડિસ્ટર્બ થવાના ચાન્સીસ કેટલા રહે છે, બહુ જ ઓછા રહે છે, રાઈટ. તો આ પ્રકારના પ્લાકને આપણે કહીએ છીએ. ઓકે, હું એને થોડો હાઇલાઇટ કરું, જસ્ટ બ્રીફ કરવા માટે, બાકીનું પછી આપણે જોઈશું, પણ આપણને ઇસ્કેમિયાની પેથોલોજી શું છે જાણવી જરૂરી છે, રાઈટ. તો જસ્ટ ખાલી બેઝિક વસ્તુ જાણી લઈએ, રાઈટ. સપોઝ ધીસ ઇઝ સપોઝ કોરોનરી આર્ટરી, રાઈટ. મેં આટલો સેગમેન્ટ અહીંથી શું કર્યો છે, હાઇલાઇટ કર્યો છે. ધીસ ઇઝ ઇન્ટિમા મીડિયન એડવેન્ટિશિયા. હવે બેઝિકલી એક અહીંયા પ્લાક હું બતાવું છું કે યસ ધીસ ઇઝ યુ કેન સે યસ એથેરોમેટસ પ્લાક, રાઈટ. અને હું જસ્ટ ખાલી ફટાફટ કહી દઉં, આની અંદર બેઝિકલી યસ લિપિડ મટીરિયલ હશે, રાઈટ. પછી બેઝિકલી મેક્રોફેજીસ હશે, ફોર્મ સેલ હશે, રાઈટ. Suppose these are the macrophages and suppose these are the foam cell. બીજું શું છે કે અલ્ટિમેટલી આના ફરતે શું હશે તો ફાઇબ્રસ કેપ બનશે. શું બનશે? અને ફાઇબ્રસ કેપની થિકનેસ અને હાર્ડનેસ કેવી છે એ પરથી આ યુ કેન સે એથ્રોમેટસ પ્લાક છે એ સ્ટેબલ છે કે અનસ્ટેબલ છે અથવા વલ્નરેબલ છે ટુ ડિસ્ટર્બ, એ ડિસાઇડ થશે, રાઈટ. તો સપોઝ આ કેસની અંદર વાત કરીએ તો આ જે પ્લાકને ફરતે જે ફાઇબ્રસ કેપ છે કેવી છે, એકદમ હાર્ડ છે અને થીક છે. તો આ અહીંથી જે બ્લડ છે મૂવ થઈ રહ્યું છે એ યસ એ બ્લડના ફ્લોના અગેન્સ્ટમાં આ બેઝિકલી ઓકે. આ શું છે નોર્મલ, ધીસ ઇઝ નોર્મલ એન્ડોથેલિયમ, રાઈટ. તો અહીંયા બી આ જે એન્ડોથેલિયમ, પણ આ જે એન્ડોથેલિયમ હશે કેવું હશે, દે આર ડિસફંક્શનલ એન્ડોથેલિયમ, રાઈટ. જો એ એક્સપોઝ થઈ જાય તો હાઈલી થ્રોમ્બોજેનિક થઈ જશે, રાઈટ. પણ એ અત્યારે એક્સપોઝ નથી થતી કારણ કે અહીંયા શું છે, ફાઇબ્રસ કેપ છે. તો શું કહેવાય કે આ થ્રોમ્બોજેનિક યુ કેન સે ડિસફંક્શનલ એન્ડોથેલિયમ અત્યારે કવર અપ છે, રાઈટ. તો આ બ્લડ ફ્લો છે એને ડેમેજ નહીં કરી શકે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ? અને આના શું થશે, માનો કે 70%, ઓકે હું થોડું નાનું બતાવું છું તો આપણને 70% બ્લોકેજ દેખાશે. આ બેઝિકલી બાય ધ વે ડિસ્કશન છે, આઈ વિલ ડિસ્કસ ઇન વેરી ડિટેલ, રાઈટ. માનો કે 70% બ્લોક છે, બરાબર છે, 30% અહીંથી ટ્રિકલ થઈ રહ્યું છે, તો ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમના નોર્મલી કન્ડિશનમાં બી બેઝિકલી શું થશે, 30% બ્લડ સપ્લાય છે તો O2 સપ્લાય, બ્લડ સપ્લાયના કારણે જે O2 મળે છે એ નોર્મલ માયોકાર્ડિયમની નોર્મલ ડિમાન્ડ સાથે મીટ કરશે, જેના કારણે નોર્મલ ફિઝિયોલોજીકલ કન્ડિશનમાં કોઈ પણ પ્રકારના સાઇન સિમ્ટમ્સ જોવા મળશે નહીં. પણ એવી કન્ડિશનની અંદર એવી કન્ડિશન કે જેની અંદર હાર્ટ કાર્ડિયક વર્ક ઇન્ક્રીઝ થઈ જશે, લાઈક ટેકીકાર્ડિયા, તો શું થશે બેઝિકલી કાર્ડિયક વર્ક ઇન્ક્રીઝ થશે તો માયોકાર્ડિયમની O2 ડિમાન્ડ કેવી થશે, ઇન્ક્રીઝ થશે, રાઈટ. તો એ જે ઇન્ક્રીઝ ડિમાન્ડ છે, પણ અહીંયા તો કેવું છે, આ પ્લાક કેવું છે, ફિક્સ છે અને સ્ટીનોટિક પ્લાક છે. તો બેઝિકલી આ જે 30% છે એ પછી હવે ત્યાં સપ્લાય કરી શકશે નહીં, અને એના કારણે બેઝિકલી શું ઇસ્કેમિયાના મેનિફેસ્ટેશન જોવા મળશે, રાઈટ.
અને વળી પાછો જ્યારે એ ટાઈપનું પેશન્ટ છે એ પાછો રેસ્ટ કરશે, એના હાર્ટ રેટ ડિક્રીઝ થશે, કાર્ડિયાક વર્ક ડિક્રીઝ થશે, તો ઓટોમેટિકલી એનું જે ઇસ્કેમિક અટેક છે જેને આપણે એન્જાઇના કહીએ છીએ એ એન્જાઇનલ પેઇન કેવું થઈ થશે, સબસાઇડ થઈ જશે. વળી પાછું ક્યાંક થોડા ટાઈમ પછી માનો કે સીડીઓ ચડશે તો વળી પાછું કાર્ડિયાક વર્ક ઇન્ક્રીઝ થશે અને ચેસ્ટ પેઇન ચાલુ થશે. પણ આવા કેસની અંદર એના જીવનો જોખમ નહીં રહે, કારણ કે જો રેસ્ટ કરશે એવો એનો પેઇન સબસાઇડ થઈ જશે, રાઈટ. તો આ સ્ટેબલ પ્લાક છે, રાઈટ, સ્ટેબલ એથ્રોમેટસ પ્લાક છે. અને આના કારણે જે ઇવેન્ટ એટલે એપિસોડિક જે એન્જાઇનલ અટેક આવે છે એને બેઝિકલી યસ આપણે શું કહીએ છીએ, સ્ટેબલ એન્જાઇના. આ હું વાત કરીશ, આગળ વાત કરવાનો છું, પણ દેટ ઇઝ ઓકે, સ્ટેબલ એન્જાઇના. અને બેઝિકલી એની અંદર જે એથ્રોમેટસ પ્લાક હોય છે એ કેવો હોય છે, બાય નેચર સ્ટેબલ, ફિક્સ હોય છે, રાઈટ. અને એની ફાઇબ્રસ કેપ એકદમ હાર્ડ હોય છે ને ઇઝીલી ડિસ્ટર્બ થવા માટે વલ્નરેબલ નથી હોતી, રાઈટ. હવે બીજો પ્રકારનો પ્લાગ એવો છે કે સેમ માનો કે અહીંયા એથ્રોમેટસ પ્લાગ છે, અહીંની બી એન્ડોથેલિયમ માનો કે ડિસ્ટર્બ થઈ અને અહીંયા બેઝિકલી શું થયું, એથ્રોમેટસ પ્લાગ બની ગયો, રાઈટ. હવે તમે કમ્પેરેટિવલી જોશો ને તો બેઝિકલી આ પ્લાગ વધારે ઓબ્સ્ટ્રક્શન કરી રહ્યો છે, ઓછું કરી રહ્યો છે, પણ ઇટ ઇઝ મોર ડેન્જરસ. કેમ, હું તમને વાત કરું તો અહીંયા જે લિપિડ મટીરિયલ છે એના કરતાં લિપિડ બાય નેચર વાત કરું છું, પ્લાગનું નેચર, તો અહીંયા લિપિડ મટીરિયલ વધારે હશે. અને હું આગળ હવે નેક્સ્ટ લેક્ચરમાં અધરવાઇઝ આગામી જ્યારે આપણે વાસ્ક્યુલર ઇવેન્ટ ડિસ્કશન કરશું ત્યારે કહીશું કે જેટલું લિપિડ મટીરિયલ વધારે હોય એટલી ત્યાં ઇન્ફ્લામેટરી એક્ટિવિટી થવાના ચાન્સીસ વધારે રહેશે. બીજું અહીંયા શું હશે, મેક્રોફેઝિસનું કોન્સન્ટ્રેશન વધારે હશે, મેક્રોફેઝિસનું કોન્સન્ટ્રેશન વધારે હશે, પ્લસ અહીંયા ફોર્મ સેલનું કોન્સન્ટ્રેશન બી વધારે હશે, રાઈટ. અને યસ, અને સપોઝ ધીસ ઇઝ ઇન્ડિવિજ્યુઅલ નોર્મલ હેલ્ધી એન્ડોથેલિયમ એન્ડ ધીઝ આર ધ ડિસફંક્શનલ, કારણ કે અહીંથી બેઝિકલી શું થયું છે, એન્ડોથેલિયમ ડિસફંક્શનલ થઈ ગયા છે ડ્યુ ટુ પેથોલોજીકલ કન્ડિશન. હવે આની ફરતે જે બેઝિકલી યુ કેન સે ફાઇબ્રસ કેપ હશે ને એ બહુ જ થીન હશે. કેવી હશે, બહુ જ થીન હશે. હું તમને અત્યારે સ્ટેટમેન્ટના સ્વરૂપે જ કહી રહ્યો છું, બાય ધ વે. હવે શું થશે કે હિમોડાયનેમિક સ્ટ્રેસના કારણે there is ચાન્સ અહીંયાથી બેઝિકલી શું મૂવ થઈ રહ્યું છે, બ્લડ, હલો, તો બ્લડનો પોતાનો એક શું કહેવાય, એક રેઝિસ્ટન્સ ડેવલપ કરે, તો there is ચાન્સ કે કોઈ પણ જગ્યાએથી આ એરિયા, માનો કે આ એરિયા છે તો અહીંથી માનો કે એની થીન ફાઇબ્રસ કેપ છે તો અહીંયાથી યુ કેન સે ઇરોઝન થાય, હલો, ઇરોઝન થાય, અથવા જો થોડો એરિયા વધારે ઉપર થશે તો ઇરોઝન, અદરવાઇઝ શું થઈ શકે, અલ્સરેશન થઈ જશે. અને જો ઇરોઝન અથવા અલ્સરેશન થશે તો શું થશે, અંડરલાઇંગ યુ કેન સે હાઈલી થ્રોમ્બોજેનિક એન્ડોથેલિયમ વિલ બી એક્સપોઝ, હલો. અને જો એન્ડોથેલિયમ એક્સપોઝ થઈ જશે તો શું થશે, પ્લેટલેટ વિલ કમ ધેર એન્ડ વિલ સ્ટાર્ટ ટુ સ્ટીક અપ, રાઈટ. અને જેને આપણે કહીએ છીએ પ્લેટલેટ એગ્રીગેશન અને અલ્ટિમેટલી પ્લેટલેટ પ્લગ કહીએ છીએ, રાઈટ. આ સોફ્ટ હોય છે, જો બ્લડ ફ્લો હિમોડાયનેમિક સ્ટ્રેસના કારણે આ પ્લગ છે અહીંયાથી ડિસલોઝ થઈ ગયો અને આગળ ડિસલોઝ થઈ અને આગળની સ્મોલ બ્રાન્ચીસની અંદર પ્લગ થઈ જશે તો આગળના જે ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમને બ્લડ સપ્લાય કમ્પ્લીટલી કટ ઓફ થશે એન્ડ ધેટ વિલ બી મેનિફેસ્ટેશન ઓફ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, રાઈટ. તો એટલા માટે વાય ઇટ ઇઝ મોર ડેન્જરસ. આની અંદર આ ઇવેન્ટ થવાને સ્કોપ નથી. તો સ્મોલ સાઇઝનો છે, લેસ ઓબ્સ્ટ્રક્શન છે, તેમ છતાં હાઈલી યુ કેન સે હાઈલી વલ્નરેબલ ટુ અંડરગો ડિસ્ટ્રપ્શન. બીજું માનો કે ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ, હું બહુ ઇઝીલી કહી દઉં. માનો કે આનાથી વધારે થાય છે, માનો કે ઇરોઝન અને અલ્સરેશન કરતાં બી વધારે આગળ ડેમેજ થઈ જાય છે અને શું થઈ જાય છે, છેક યુ કેન સે ફિશરિંગ ઇન્ટરનલ મટીરિયલ સાથે પહોંચે છે, અથવા પછી શું થઈ જાય છે આખું ફિશરિંગ, અધરવાઇઝ રપ્ચરિંગ. તો શું થશે, બેઝિકલી ફિશરિંગ થશે. અહીંથી માનો કે ફિશરિંગ થયો તો અહીંયા બ્લડ એન્ટર થશે અને આ એથ્રોમેટસ પ્લાક છે શું થશે, અહીંયા બ્લડ થશે તો બલૂનિંગ થવા મળશે અને યસ ઇટ ચાન્સ કે આ જે લેસ ઓબ્સ્ટ્રક્ટિંગ પ્લાક છે એ કમ્પ્લીટ બ્લોક કરશે કોરોનરી આર્ટરીને એન્ડ ધેર વિલ બી યુ કેન સે પ્રેસિપિટેશન ઓફ ધ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, રાઈટ. બીજું શું થઈ શકે કે અહીંયાથી લિપિડ મટીરિયલ છે, આ અહીંથી શું થઈ ગયું, રપ્ચર થઈ ગયું, તો અહીંથી ધેર ઇઝ ચાન્સ કે લિપિડ મટીરિયલ છે એ અહીંથી બહાર જઈ અને
જનરલ સર્ક્યુલેશનમાં જઈ અને બેઝિકલી લિપિડ મટીરિયલ છે કોઈ નાની વેસલ્સની અંદર જઈને બ્લોક કરી દે છે. શું કહીશું એ કન્ડિશનને? માનો કે ઓકે પ્લેટલેટ પ્લગ અથવા પ્લેટલેટ એગ્રીગેટ છે ડિસલોજ થાય છે ને એને ક્યાંય થઈ જાય ને આપણે શું કહીશું? થ્રોમ્બોએમ્બોલિઝમ રાઈટ. પણ અહીંયા અંદર રપ્ચરિંગની પ્રોસેસમાં માનો કે લિપિડ મટીરિયલ ડિસલોજ થાય છે અને આગળ જઈને સ્મોલ વેસલને પ્લગ કરે છે. વોટ એકચ્યુઅલી ધેટ કન્ડિશન શુડ બી કોલ્ડ? એમ્બોલિઝમ. એમ્બોલિઝમ તો અહીંયા બી હતો પણ ધેટ્સ વાય મેં એટલા માટે પૂછ્યું. યસ, this is atheromatous material and that's why it is called atheroembolism. What it is called? Atheroembolism. બીજી એક ટર્મ છે ફેટ એમ્બોલિઝમ. ફેટ એમ્બોલિઝમ આરટી એ જે બહુ મેસિવ ઇન્જરી થઈ હોય કે બોન છે મલ્ટિપલ બોન ક્રશ થઈ ગયા હોય અને બોનમાંથી જે બોન મેરો મટીરિયલ છે ઉઝ આઉટ થઈને પછી લીક થઈને વિનસ સિસ્ટમ થ્રુ અલ્ટિમેટલી શું થઈ જતા હોય કે જનરલ સર્ક્યુલેશનમાં આવી જતા હોય. જનરલ સર્ક્યુલેશનમાં આવીને પછી ક્યાંય કોઈ સિસ્ટેમિક અધરવાઇઝ પછી પેશન્ટ બહુ એનું લંગ બહુ ખરાબ હોય તો લેફ્ટ હાર્ટ સુધી આવે અને લેફ્ટ હાર્ટ સુધી પછી યસ કોરોનરી આર્ટરીમાં જઈને બેઝિકલી કોરોનરી આર્ટરીને બ્લોક કરે. એને કહીએ છીએ આપણે ફેટ એમ્બોલિઝમ. બાય ધ વે એર એમ્બોલિઝમ બી હોય છે રાઈટ. ઓકે, તો બીજા ઘણા બધા એમ્બોલિઝમ હોય છે. એમનિયોટિક એમ્બોલિઝમ બી હોય છે, ફેટ એમ્બોલિઝમ, એર એમ્બોલિઝમ, થ્રોમ્બોએમ્બોલિઝમ રાઈટ. તો these are the causative factors of in which શું થશે ultimately blood supply to the myocardium will be decreased and there will be a precipitation of ischemia, right? Okay, this discussion was by the way but શું થશે ultimately કે dependent myocardium ischemic થશે કારણ કે blood supply decrease થશે. તો ઓકે ને આના કારણે બેઝિકલી આના કારણે જે ઇસ્કેમિયા થશે એમાં શું થશે કે આમાં સ્ટેબલ એન્જાઇના છે કારણ કે તમે રેસ્ટ કરશો અધરવાઇઝ યસ તો એ સબસાઇડ થઈ જશે. આની અંદર માટે પ્લેટલેટ એગ્રીગેશન થયું અથવા રપ્ચરિંગ અથવા ફેટ એમ્બોલિઝમ થયું હશે તો શું થશે કે એ એન્જાઇનાનું પ્રેઝન્ટેશન અથવા ઇસ્કેમિયા છે એ સ્ટેબલ હશે રાઈટ. એ કેવું હશે? બાય નેચર અનસ્ટેબલ હશે. એટલા માટે આને શું કહીએ છીએ આપણે? અનસ્ટેબલ એન્જાઇના. હું તમને મસ્ત સ્ટેટમેન્ટ આપું. અનસ્ટેબલ એન્જાઇના ઇઝ અ myocardial infarction prove until otherwise. એટલા માટે એવું કહેવાય છે કે અનસ્ટેબલ એન્જાઇનાને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન તરીકે ટ્રીટ કરવું જોઈએ કારણ કે કોઈ પણ મોમેન્ટે એ એટલો બધો બાય નેચર એટલો બધો અનસ્ટેબલ છે કે એ એન્જાઇના ગમે ત્યારે કઈ કેટેગરીમાં જતો રહે છે? માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનની કેટેગરીમાં રાઈટ. તો સપોઝ આપણે અહીંયા લકી પેશન્ટ લઈ લઈએ છીએ કારણ કે મોસ્ટલી તમે આ બધા પેશન્ટ જોતા હો છો મોર દેન 50 and smoking and you can say diabetic, hypertension and hypercholesterolemia or you can say hypertriglyceridemia, right? Dyslipidemia. So શું થતું હોય છે? They have once they get you can say exertional stress or you can say emotional stress. So ultimately શું થશે? Cardiac work is increased, oxygen demand is increased and ultimately શું થશે? ઇસ્કેમિયા પ્રેસિપિટેશન. તો બે પ્રકારના સ્ટ્રેસ જોવા મળતા હોય છે. કયા કયા? એક તો એક્ઝર્શનલ અને બીજા કયા હોય છે? ઇમોશનલ. કોઈ એવું પેશન્ટ છે જે એજેડ છે ને એને ફિક્સ્ડ સ્ટેબલ પ્લાક છે કોરોનરી આર્ટરીને અને એને કોઈ એવા એકદમ ઇમોશનલ થઈ જાય છે અને સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ફાયર થાય છે અને હાર્ટ છે પોઝિટિવ ક્રોનોટ્રોપિક ને પોઝિટિવ આયનોટ્રોપિકમાં બીટ કરવા માંડે છે. કાર્ડિયાક વર્ક ઇન્ક્રીઝ થાય છે. અલ્ટિમેટલી O2 ની ડિમાન્ડ કેવી થશે? ઇન્ક્રીઝ થશે અને શું થશે? સિરિયલોમાં બહુ જ જોતા હોઈએ છીએ આપણે. કોઈ કઈ મેસેજ આવે તરત જ છાતી પકડીને બેસી જવાનું લાય. હા રાઈટ. અને બ્લડ સપ્લાય ક્રિટિકલ ડિક્રીઝ થઈ જાય રાઈટ. તો સિન્કપલ અટેક બી આવતા હોય છે. પણ તમને ખબર છે ને બીજી બાય ધ વે હું શું કહેવા માંગુ કે બહુ મેજોરિટી આપણે મૂવીમાં સિરિયલમાં જોતા હોય કે ઘરના એજેડ વડીલ હોય ને એમને કોઈ એવા શું કહેવાય અનફ્રેન્ડલી અથવા એમને ના ગમે એવા મેસેજ આપવામાં આવે એટલે પહેલું શું જોવા મળશે? તો એ મરે ના હોય આઈસીયુમાં આપણે પહેલા પહોંચી જાય આઈસીયુમાં રાઈટ. તો ધીસ ઇઝ વોટ? ધીસ ઇઝ ઇમોશનલ સ્ટ્રેસ. ઇમોશનલ સ્ટ્રેસથી શું થશે? સિમ્પેથેટિક એડ્રેનર્જિક સિસ્ટમ ફાયર થશે અને હાર્ટના કાર્ડિયાક વર્ક ઇન્ક્રીઝ થશે.
એક્ઝર્શનલ તો તમે ફિઝિકલ એક્ઝર્શનલ સમજી શકો કે સીડીઓ ચડવી, દોડવું, કોઈ પણ પ્રકારનું કામ કરવું, એની અંદર કાર્ડિયક વર્ક ઇન્ક્રીઝ થશે. ઓકે, એવી કઈ ઇવેન્ટ છે કે કઈ એક્ટિવિટી છે કે જેની અંદર એક્ઝર્શનલ અને ઇમોશનલ સ્ટ્રેસ બંને હોય અને પેશન્ટને ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થતા હોય છે? યસ, યુ આર સ્માઇલિંગ, સો હોપ સો યુ હેવ આન્સર. નો. યસ મેમ. આઈ થિંક તમારા ક્લિનિકલ કન્ડિશનમાં પ્રેક્ટિસમાં કદાચ તમે ફેસ કર્યું હશે. યસ. કોઈ ICU માં એડમિટ હોય ને એકદમ બહુ જ ઝડપથી ઉપર ચડીને આવે તો ઘણી વખત તરફ ફેઇન્ટ થઈ જાય અને Exertional and emotional. Yes. એવી કઈ કન્ડિશન કે પેશન્ટ ઇઝ ઓલરેડી હેવિંગ એક્યુમિટસ પ્લાક ઇન ધ કોરોનરી આર્ટરી, એટલે કે પેશન્ટ ઇઝ અ વોટ કોરોનરી આર્ટરી ડિસીઝ નું પેશન્ટ છે અને મેં કહ્યું પ્રમાણે રાધર ફિઝિકલ સ્ટ્રેસ અધરવાઇઝ ઇમોશનલ સ્ટ્રેસ, પણ એવી એક છે કે ટિપિકલ કન્ડિશન કે એની અંદર ઇમોશનલ સ્ટ્રેસ એન્ડ એઝ વેલ એઝ ફિઝિકલ સ્ટ્રેસ બંને હોય, પેશન્ટને ઇસ્કેમિક અટેક, અંજાઇનલ અટેક પ્રેસિપિટેટ થતા હોય છે. યસ. જીમ કરતો હોય ને કોઈ ખરાબ સમાચાર આવે તો આવું થાય. યસ. blood એવું જોઈ લીધું ને એ રીતે. તો એવા ખરાબ સમાચાર આવશે તો he will not continue to gymming, he will stop gymming. નહીં if I am running ને હું કે ઇમોશનલ મને કોઈ મેસેજ મળે છે તો હું I will normally I will quit that condition. બટ એવી કન્ડિશન છે જે બેઝિકલી people enjoy that type of condition, and there is emotional stress and physical stress also. Oh, I got you now, but I won't say it myself. Yes. Okay, sexual activity by the way. We are doctor. Rigorous, wild Sexual activity. You should be writing that. No, that depend on the degree of the, you can say, obstruction of We the see coronary it in the artery. newspapers, right? Eh? We see it in the newspapers. So have you seen this type of patient? Yes. The patient થોડું એજેડ છે અને કોરોનરી આર્ટરી ડિસીઝ ને પછી અમુક વાર being બહુ ઓનેસ્ટ છે આપણને કહેતા હોય કે when I am having with my partner and we are on like when we are enjoying then મને એ લાઈક મેલ છે તો you can say ejaculation અથવા ફિમેલ છે તો ઓર્ગેઝમ સુધી પહોંચે પહેલા અમને અહીંયા પેઇન ચાલુ થઈ જાય છે, રાઈટ? મારી જોડે તો બહુ friend થાય છે આવા લોકો. હા, mitral prolapse હોય એમાં એવું થઈ શકે. માઇટ્રલ પ્રોલેપ્સ ની અંદર બેઝિકલી ખાસ પાલ્પિટેશન જોવા મળતા હોય છે. પાલ્પિટેશન ના કારણે શું થાય છે? ઓકે, ઇવન સેક્સ્યુઅલ એક્ટિવિટી ની અંદર પાલ્પિટેશન થતા હોય, પણ ધેટ ઇઝ યુ કેન સે એ પાલ્પિટેશન એવું છે કે જે તમને ગમે, લાઈક વેન યુ રન 3 to 4 કિલોમીટર અને એના કરતા તમારો હાર્ટ બૂમ બૂમ કરશે તો તમે એના માટે હોસ્પિટલ જશો? નહીં જાઓ. ધેટ ઇઝ નોર્મલ. હેલો, રાઈટ? When you are having sexual activity and when you go through orgasm or you can say ejaculation એના કારણે અને પછી શું થાય તમારું હાર્ટ બૂમ બૂમ કરતું હોય છે એ વખતે બહુ, તો દેટ ઇઝ યુ કેન સે પ્લેઝન્ટ મોમેન્ટ. એ વખતે કોઈ મેડિકલ એડવાઇસની જરૂર નથી. લેટ મી કમ્પ્લીટ. પણ એવી કન્ડિશન કે રાઈટ નાઉ હી ઇઝ સિટિંગ હિયર, હી ઇઝ કમ્ફર્ટેબલ અને હાર્ટ બૂમ બૂમ કરવા માંડે અત્યારે હાલની કન્ડિશન, તો દેટ ઇઝ નોટ નોર્મલ, દેટ ઇઝ પેથોલોજીકલ એન્ડ દેટ underlying cause should be ruled out, right? Yes. So is a unpleasant awareness about your own heartbeat, that is palpitation, right? Is it making sense? Yes, yes. Okay, મેં આમાં કીધું અમે તમારો કદાચ જે બી પ્રશ્ન હશે એનો જવાબ મળી ગયો હશે, પણ ઓકે, બાય ધ વે વોટ વોઝ યોર ક્વેશ્ચન? પેશન્ટનું એવું હતું કે ફર્સ્ટ નાઇટે લેડીને સીધી એડમિટ કરી અને પછી mitral prolapseનું ડાયગ્નોઝ થયું. ગોટ ઇટ. તો પછી લોકોને ઘણું બધું વાત ડાયવોર્સ સુધી જતી રહી હતી કે ભલે એવું થયું કે આને છુપાઈને બધું કર્યું છે વોટેવર, પણ આવું પેશન્ટ હતું કે એટલે patient ને ખબર જ એટલે આની અંદર કોઈ કોમેન્ટ કર્યું હોય પહેલા ડિટેલિંગમાં એનો ડેટા જોઈએ, કેમ કે વોઝ ધેટ એક્ટિવિટી વોઝ પેઇનફુલ ઓર સ્મૂથ, Yes. was she properly lubricated or not, activity was against her willness, Was it consensual? yeah, like so many factors are right, Available. કારણ કે yes, first night is લેબર પેઇનમાં ઘણી બધા આવશે. yeah. જો મેં કહ્યું તમે બધું મને શીખવાડજો અને હું શીખીશ ને હું થોડું અહીંયા મૂકી દઈશ પણ શું કહેવાય એઝ અ ડાયાગ્રામ, that condition we will discuss. Okay, તો અલ્ટિમેટલી શું થશે કે યસ આ બધા કન્ડિશન કે બ્લડ સપ્લાય ડિક્રીઝ ઓફ કઈ કન્ડિશન ની અંદર બ્લડ સપ્લાય ડિક્રીઝ થશે? તો કોરોનરી આર્ટરી ડિસીઝ ની અંદર બાકી એના સબ ટાઈપ કરવા હોય તો સ્ટેબલ પ્લાક,
અનસ્ટેબલ પ્લાકની અંદર પાછી અલગ અલગ કન્ડિશન છે, લાઈક ઇરોઝન, અલ્સરેશન, રપ્ચરિંગ, રાઈટ. હું તમને અગાઉ પેથોલોજી જ્યારે ડિસ્કશન કરીશ ત્યારે એવી કહીશ કે જ્યારે અહીંયા નવું મટીરિયલ ડિપોઝિટ થતું હોય, ધીસ ઇઝ પેથોલોજીકલ કન્ડિશન. તો આપણી ફિઝિયોલોજીકલ કન્ડિશન છે નવી બ્લડ વેસલ બનાવતી હોય છે, જેને કહીએ છીએ આપણે ન્યુઓવાસ્ક્યુલર, અને આ બહુ વલ્નરેબલ હોય છે, બહુ સ્ટેબલ નથી હોય. તો અંડર હિમોડાયનેમિક સ્ટ્રેસ શું થતી હોય, દેર ઇઝ ચાન્સ કે તે રપ્ચર થતી હોય. જો રપ્ચર થશે તો બ્લીડિંગ થશે, અને બ્લીડિંગ થશે તો ઇન્ટ્રા પ્લાક હેમરેજ થશે. હલો, અને ઇન્ટ્રા પ્લાક હેમરેજ થશે, કાઇન્ડલી ફોકસ હિયર. ઇન્ટ્રા પ્લાક હેમરેજ થશે તો ધીસ પ્લાક વિલ સ્ટાર્ટ બલૂનિંગ અપ, અને શું થશે, ગ્રેજ્યુઅલી એ કોરોનરી આર્ટરીને અક્લુડ કરી દેશે. તો યુ કેન સે ઇન્ટ્રા પ્લાક હેમરેજ. બહુ ફાસ્ટ હું ચલાવી રહ્યો છું, પણ ઓકે, ઇન્ટ્રા પ્લાક હેમરેજ ડન છે. તો આના બધા સબ ટાઈપમાં લખી શકે, સ્ટેબલ પ્લાક, ઓર યુ કેન સે અલ્ટિમેટલી શું આપણે કરવાનું છે, બ્લડ સપ્લાય ડિક્રીઝ કરવાનું છે. તો કોરોનરી આર્ટરી ડિઝીઝમાં આપણે બે પાક લઈએ, સ્ટેબલ ને અનસ્ટેબલ. તો અનસ્ટેબલમાં કેટલા આવે છે, ઇરોઝન, અલ્સરેશન, ફિશરિંગ, રપ્ચરિંગ, ધેન ઇન્ટ્રાપ્લાક હેમરેજ, થ્રોમ્બોએમ્બોલિઝમ, ધેન આફ્ટર વોટ, એથિરોએમ્બોલિઝમ. એમાં મેકિંગ આ બધા પોઝિટિવ ફેક્ટર્સ એમાં આવશે કે જેની અંદર બ્લડ સપ્લાય ડિક્રીઝ થશે, રાઈટ, બ્લડ સપ્લાય ડિક્રીઝ થશે. ક્લિયર છે? ઓકે. હવે એવી કન્ડિશન વિચારો કે ઓકે, મેં તમને ઓલરેડી ડાયવર્ટ કરેલા છે, એટલે તમે એ દિશામાં ના વિચારો તો સારું છે. પણ માનો કે કોરોનરી આર્ટરી ઓકે છે અને તેમ છતાં બ્લડ સપ્લાય ડિક્રીઝ થાય છે. આ ડાયાગ્રામ પર જ રહેજો. ઓકે, ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમ ઇસ્કેમિક થઈ જાય ડ્યુ ટુ ડિક્રીઝ બ્લડ સપ્લાય, નોટ ઓવર સપ્લાય. તો ડોન્ટ થિંક લાઈક એનિમિયા, સિવિયર એનિમિયા. એની આઈડિયા? કોઈ સિસ્ટમ ઓકે, અહીંયા હું આપણે લખી દઈએ જે પોઈન્ટ ડિસ્કશન કર્યા. તો સ્ટેબલ એન્જાઇના, then after okay, not angina but you can say plaque, stable plaque, unstable plaque ની અંદર આપણે ખાસું ડિસ્કશન કર્યું. શું આવી શકશે? ઇરોઝન, અલ્સરેશન. ઓકે, મારે લખવાની જરૂર નથી, મારે ઓલરેડી જગ્યાઓ છે. ઇરોઝન, અલ્સરેશન, ફિશરિંગ, રપ્ચરિંગ, થ્રોમ્બોએમ્બોલિઝમ, એથિરોએમ્બોલિઝમ, ઇન્ટ્રાપ્લાક હેમરેજ, બ્લા બ્લા બ્લા, રાઈટ. ઓકે, સી. ઓકે, હું અહીંયા સેકન્ડ ટોપિક લખું છું, વાસ્કુલાઇટિસ. Vasculitis. Suppose this is coronary artery and this is the wall of coronary artery. And માનો કે coronary artery ની wall ની અંદર basically શું થયું છે અહીંયા, and there is a inflammation, right? Localized, માનો કે this is localized vasculitis. Localized vasculitis હશે તો આ જે કોરોનરી આર્ટરીની એન્ડોથેલિયલ લાઇનિંગ છે બાકીની બધી નોર્મલ છે, પણ અહીંયા જે વાસ્કુલાઇટિસ થઈ છે એની એન્ડોથેલિયમ કેવી હશે? ડિસફંક્શનલ થઈ જશે. અને ડિસફંક્શનલ થઈ જશે તો શું થશે? ઇટ વિલ બીકમ થ્રોમ્બોજેનિક. અને થ્રોમ્બોજેનિક થશે તો there will chance કે platelet will come there and you can say partially or completely coronary artery ને occlude કરશે અને ischemic attack precipitate થશે. Am I making sense or not? Yes. બીજું બી એવું થઈ શકે, માનો કે ખાલી વાસ્કુલાઇટિસ થઈ હોય છે અને વાસ્કુલાઇટિસ થવાના કારણે ત્યાં સ્વેલિંગ થશે, અને સ્વેલિંગ એટલું સિગ્નિફિકન્ટ હશે કે યસ શું કરશે બેઝિકલી કોરોનરી આર્ટરીના લ્યુમનને પાર્શિયલી ઓબ્સ્ટ્રક્ટ કરશે અને શું થશે? બ્લડ સપ્લાય ટુ ધ માયોકાર્ડિયમ વિલ બી ડિક્રીઝ અને ઇસ્કેમિક અટેક થશે, રાઈટ. વાસ્કુલાઇટિસ આપણે અલગ એક કન્ડિશન ડિસ્કશન કરી હતી, પોલી આર્ટરાઇટિસ નોડોઝા, રાઈટ. તો ઇમ્યુન મીડિયેટેડ ત્યાં વાસ્ક્યુલિટિક લિઝન થતા હોય છે અને એ લિઝનના કારણે તે સ્વેલિંગ થશે અને લોકલાઇઝ સ્વેલિંગ હોય, અને સ્વેલિંગ માનો કે કોરોનરી આર્ટરીના જે લ્યુમેનની અંદર પ્રોટ્રુડ થશે તો લ્યુમેનને ઓબ્સ્ટ્રક્ટ કરશે અને બ્લડ સપ્લાય ડિક્રીઝ થશે. બીજું શું થશે કે એન્ડોથેલિયલ લાઇનિંગ હાઈલી થ્રોમ્બોજેનિક થતા તે પ્લેટલેટ પ્લગ બને, પ્લેટલેટ એગ્રીગેશન થશે. આ બધા અલગ અલગ સ્ટેપ છે. બાય ધ વે જસ્ટ ખાલી બોલી જવું છું, બરાબર છે. માનો કે
ઇન્ટીમા છે વેસલ્સની અને હેલ્ધી એન્ડોથેલિયમ છે, રાઈટ? હવે ડ્યુ ટુ એથ્રોમેટસ પ્લાક શું થઈ જાય છે કે આ યુ કેન સે એન્ડોથેલિયમ છે એ શું થઈ જાય છે, હાઈલી ડિસફંક્શનલ થઈ જાય છે અને હાઈલી થ્રોમ્બોજેનિક થઈ જાય છે. અને હાઈલી થ્રોમ્બોજેનિક થઈ જાય છે તો બેઝિકલી શું થાય છે કે ત્યાં પ્લેટલેટ આવી અને સ્ટીકઅપ થાય છે, રાઈટ? અહીંયા પ્લેટલેટ જ્યારે નોન પ્લેટલેટ સરફેસ પર આવીને સ્ટીકઅપ થાય એને આપણે કહીએ છીએ પ્લેટલેટ એડિશન રિએક્શન. શું કહીએ છીએ? પ્લેટલેટ એડિશન, રાઈટ? અને પછી શું થઈ જાય છે કે પ્લેટલેટ જેવા એડિશન થાય છે એક્ટિવેટ થઈ જાય છે. આમ નોર્મલી પ્લેટલેટ ઊંઘતા હોય છે અને વળી પછી એ એક્ટિવેટ થઈ અને શું કરે છે તો સ્પેસિફિક કેમિકલ રિલીઝ કરે છે જેને કહીએ છીએ આપણે, યસ, એ કેમિકલ રિલીઝ થવાના કારણે બીજા પ્લેટલેટ આવી અહીંયા સ્ટીકઅપ થઈ જાય છે, રાઈટ? તો પહેલા શું થઈ ગયું, પ્લેટલેટ નોન પ્લેટલેટ સરફેસ સાથે સ્ટીકઅપ થાય જેને આપણે કહ્યું પ્લેટલેટ એડિશન. પછી પ્લેટલેટ શું કર્યું, કેમિકલ રિલીઝ કર્યા તો પ્લેટલેટ રિલીઝ રિએક્શન. દેન આફ્ટર શું થાય છે, બીજા વધારે પ્લેટલેટ ત્યાં આવે છે અને પ્લેટલેટ સ્ટીકઅપ ટુ ધ પ્લેટલેટ સરફેસ. હલો, શું થાય છે? પ્લેટલેટ સ્ટીકઅપ ટુ ધ પ્લેટલેટ સરફેસ, ધેટ ઇઝ કોલ્ડ પ્લેટલેટ, યસ, એની આઈડિયા? પ્લેટલેટ એગ્રીગેશન. અને અલ્ટિમેટલી શું થઈ જાય છે, જ્યારે યસ સોલેબલ ફાઇબ્રિનોજન ઇનસોલેબલ ફાઇબ્રિનની અંદર કન્વર્ટ થાય છે અને ફાઇબ્રિન મેશ છે બેઝિકલી શું થઈ જાય, એની સાથે સ્ટીકઅપ થઈ જાય છે, રાઈટ? This is fibrin cap, right? This is coagulation. This is platelet aggregate. કારણ કે આ બધું આપણે જોઈશું પણ કઈ વાંધો નહીં, ચલો. તો વાસ્ક્યુલિટિક લીઝનના કારણે વાસ્ક્યુલાઇટિસ થાય છે અને બેઝિકલી શું થઈ જાય છે કે બ્લડ સપ્લાય કટ ઓફ થાય છે. બીજું શું થાય કે જેની અંદર બ્લડ સપ્લાય કટ ઓફ થશે? પોસિબલ બધું જ વિચારો. યસ, સિસ્ટમિક સર્ક્યુલેશનમાં કંઈ લોચો પડે તો આવું થાય. and can get in the hint of aortic dissection here. You are thinking, by the way, very good. You are on right side. Yes. Okay. Dissection ના લીધે coronary circulation compromise થશે. Okay, તમે ડિસ્કશન કરી લીધી છે તો લેટ્સ ડિસ્કસ ધ ટોપિક. This is the suppose coronary. This is aorta and this is, you can say what? બહુ મોટું હાડ દોડી દીધું છે મેં. Is it making sense or not? Right? હવે માનો કે ડ્યુ ટુ અહીંયા માનો કે એઓર્ટિક એન્યુરિઝમ છે. સપોઝ એઓર્ટિક એન્યુરિઝમ ઇઝ ધેર. એઓર્ટિક એન્યુરિઝમ છે બેઝિકલી શું થશે તો અહીંયા બ્લડ ફ્લો છે એને અંડિયો અહીંયા અહીંની વોલ કેવી છે, વીક છે, એની ઇલાસ્ટિસિટી લોસ થઈ ગઈ એટલા માટે તો બલૂનિંગ થઈ રહી છે. તો ધેર ઇઝ ચાન્સ કે બ્લડ છે બેઝિકલી એ એન્ટર થાય. ધીસ ઇઝ ધ ડાયરેક્શન ઓફ ધ બ્લડ, રાઈટ? બેઝિકલી બ્લડ ક્યાં ફ્લો કરે તો ઇનટુ ધ લ્યુમેન ઓફ ધ વેસલ્સ. હેલો, રાઈટ? પણ જો સપોઝ આ ડિસફંક્શનલ ઇન્ટીમાં છે રપ્ચર થઈ જાય અને બ્લડ છે એ એક નવો રસ્તો બનાવે જે આ ડાયરેક્શનમાં બી હોય અને આ ડાયરેક્શનમાં બી હોય, તો નાઉ બ્લડ ઇઝ સ્ટ્રીમિંગ ઇનટુ ધ યુ કેન સે along with the yes, not lumen but parallel to the lumen. તો અહીંયા શું થઈ રહ્યું છે તો ઇન્ટીમાં મીડિયાની વચ્ચે કંઈક બ્લડ એક નવો રસ્તો બનાવશે and there is chance કે બે એની યુ કેન સે મૂવમેન્ટ પોસિબલ થશે. એક તો આ જે છે એને શું કહીએ આપણે એન્ટીગ્રેડ અને ધીસ ઇઝ રિટ્રોગ્રેડ મૂવમેન્ટ થશે. તો રિટ્રોગ્રેડ જે એઓર્ટિક ડાયસેક્શનના કારણે બ્લડ જે અહીંયા આવશે ડાયસેક્ટ કરતું તો there is chance કે it will cross along through the coronary artery અને coronary artery પર એ લેવલે કમ્પ્રેશન જનરેટ કરશે કે કોરોનરી આર્ટરી છે એ લગભગ કમ્પ્લીટલી એક્સટર્નલી કમ્પ્રેસ થવાના કારણે અપલોડ થઈ જશે અને બ્લડ સપ્લાય ટુ ધ માયોકાર્ડિયમ વિલ બી ડિક્રીઝ અને ઇસ્કેમિયા ઓર યુ કેન સે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન વિલ બી પ્રેસિપિટેડ, રાઈટ? તો યસ, યુ કેન સે હિયર એઓર્ટિક ડાયસેક્શન, રાઈટ? વેરી ગુડ.
aortic, very good, dissection. Yes. Is it making sense or not, by the way? Very good. Okay. What about this ostium? માનો કે Calcific. યસ આ જે કોરોનરી ઓસ્ટિયમ છે એ ફાઇબ્રોટિક ને સ્ટીનોટિક થઈ જાય છે ડ્યુ ટુ રિપીટેડ ઇન્ફ્લામેશન એન્ડ અટેક એન્ડ રિપીટેડ ઇન્ફેક્શન. શું થશે? કોરોનરી આર્ટરી થ્રુ એન્ડ થ્રુ એકદમ ઓકે છે, પણ શું થશે? બેઝિકલી બ્લડ સપ્લાય ડિક્રીઝ થશે કારણ કે ઓસ્ટિયમ ઇઝ કોમ્પ્રોમાઇઝ. તો યસ, બ્લડ સપ્લાય ટુ ધ myocardium will be decreased and there will be a precipitation of ischemia. Yes. Yes. શું condition કહીએ છે? This is coronary ostial, you can say stenosis due to, you can say, fibrosis or you can repeated inflammation. કઈ કન્ડિશનમાં જોવા મળતું હોય છે? Yes. Have you heard the syphilitic aneurysm, syphilitic aortic stenosis, or you can say syphilitic coronary ostial fibrosis? Have you heard? Severe aortic stenosis જ કહે છે લોકો. All the five are in multiple. Okay, I got that, and I will come to Severe. I will come to that point. SAS they call SAS. Cardiologist. We are, by the way. Okay. Tertiary stage of the syphilitic lesions or syphilis, basically શું થતું હોય છે? તો our own immune system છે basically એના અગેન્સ્ટમાં એવા એન્ટીબોડી બનાવી દે છે કે એ સિમિલર હોય છે, જે સિફિલિસના એન્ટીજન અને અહીંયા જે કોરોનરી ઓસ્ટિયલ પર જે આપણા પ્રોટીન હોય છે, સ્પેસિફિક પ્રોટીન, એ એનો સેમ ઇન્ટરપ્રેટ કરે છે, જેના કારણે શું કરે છે? તો એ એન્ટીબોડી સિફિલિટિક જે એન્ટીજન છે એની પર તો અટેક કરે છે, બીજો કોના પર અટેક કરે છે? આ જે નોર્મલ ટિશ્યુ, નોર્મલ પ્રોટીન છે, આ નોર્મલ પ્રોટીન there is chance કે માઇટ્રલ વાલ્વ પર બી હશે ને એઓર્ટિક વાલ્વ પર બી હશે, થ્રુઆઉટ એઓર્ટા પર બી હશે. તો એના કારણે શું થશે? તો ઇમ્યુન સિસ્ટમ વિલ અટેક, રિપીટેડલી અટેક કરશે. શું થશે તેમ? તો ધીમા ધીમા પછી ફાઇબ્રોસિસ સ્ટાર્ટ થશે અને ફાઇબ્રોસિસ થવાના કારણે અલ્ટિમેટલી સ્ટીનોટિક થશે. તો ધીસ ઇઝ ધ મિકેનિઝમ, રાઈટ? વેરી ગુડ. તો શું થશે? કોરોનરી ઓસ્ટિયલ સ્ટેનોસિસ, જેની અંદર સ્પેસિફિકલી વાત કરી હોય તો આપણે you can say tertiary stage of the syphilis, right? Syphilitic lesion. It's a misunderstanding of the our own immune system. તમને ખબર છે મેનિન્જાઇટિસ ની હોય એની અંદર મોર્ટાલિટી ડેથ અપ ટુ ડેથ સુધી હોય છે, પણ એની અંદર જે અંડરલાઈન જે કોઝ હોય છે, માનો કે કોઈ પણ વાયરસ કે બેક્ટેરિયા જે ટિશ્યુને જેટલું ડેમેજ, માનો કે 20% ડેમેજ કરતું હોય છે, તો 80 to 90% આપણી ઇમ્યુન સિસ્ટમ એને ડેમેજ કરતી હોય. કારણ કે અલ્ટિમેટલી બોડીની મિકેનિઝમ એવી ના ડિઝાઇન થઈ છે કે એવું કે ધીસ ઇઝ ફોરેન બોડી, તો એને ડિસ્ટ્રોય કરો. પણ હવે ત્યાં કેવી છે કે એકદમ ઓક્યુપાઈડ સ્પેસ છે. હવે ત્યાં આપણા ઇમ્યુન સિસ્ટમ પહોંચી જશે, યસ, મેક્રોફેજીસને પહોંચી જશે, લિમ્ફોસાઇટને પહોંચી જશે. બેઝિકલી શું કરે? દે વિલ declare the war against the bacteria and ultimately they will start releasing extra material, protein, right? હવે એ ઓલરેડી ઓક્યુપાઈડ સ્પેસ છે, એમાં બીજું કંઈ જ જાય એવું નથી. ત્યાં શું થશે? પછી બધું એડ થશે, આઈસીપી વિલ રેઝ, રાઈટ? અને અલ્ટિમેટલી આઈસીપી રેઝ થશે એટલે ન્યુરોલોજીકલ એલિમેન્ટ સ્ટાર્ટ થઈ જશે, રાઈટ? આપણે ઇન ફ્યુચર ચાન્સ મળશે તો આપણે મેનિન્જાઇટિસ પર વાત કરીશ, ઇફ યુ ઓલ પીપલ આર ઇન્ટરેસ્ટેડ. ઓકે, એનીથિંગ એલ્સ વી આર મિસિંગ? ઓકે, નાઉ લેટ્સ ટોક અબાઉટ ધ, યુ કેન સે, એમ્બોલિઝમ. Okay, due to any condition, suppose this is you can say what's endocardium, right? Not endocardium. This is subendocardial myocardium. ખાલી એની નીચે endocardium હશે, right? હવે માનો કે એવી કન્ડિશન છે કે જેની અંદર પેશન્ટને ઇન્ફેક્ટિવ એન્ડોકાર્ડાઇટિસ થયું છે, ઇન્ફેક્ટિવ એન્ડોકાર્ડાઇટિસ. તો શું થશે? ધીસ લાઇનિંગ વિલ બી swollen, right? Swollen, અને this is also made of endothelium. તો there is chance કે વેજીટેશન ફોર્મ થશે અથવા લોકલ કોલોની થશે. કોઈ માનો કે
પેશન્ટ થોડું ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, બેક્ટેરિયા એન્ટર થાય, આ જગ્યા પર માનો કે એમને મસ્ત જગ્યા મળી ગઈ અને એમની સ્પેશિયલ કોલોની બનાવી દીધી એમની, જેને આપણે શું કહીએ છીએ, વેજીટેશન કહીએ છીએ, વેજીટેશન, રાઈટ. અને એ અંદર પછી પ્રોલિફરેટ થાય છે અને એમનું કોન્સન્ટ્રેશન એટલું થાય છે અને પછી ડિસલોસ થાય છે. ડિસલોસ થઈ અને પછી થ્રુ સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં જાય છે. પણ પેશન્ટના નસીબ જો બહુ જ ખરાબ છે અને ક્યાંક અહીંયા આવી જાય છે, સપોઝ ધીસ ઇઝ ઇન્ફેક્ટિવ વેજીટેશન, અધરવાઇઝ ક્લોટ, પણ એ આગળ જવાની જગ્યાએ જો કોરોનરી સર્ક્યુલેશન થ્રુ અંદર એન્ટર થશે તો ઇટ વિલ બ્લોક ધ કોરોનરી આર્ટરી એન્ડ વિલ પ્રેસિપિટેટ ischemia or myocardial infarction. Is it making sense or not? તો રાઈટ, ઓકે, આમાં થોડું ડિટેલિંગમાં ડિસ્કશન થવું જરૂરી છે. માનો કે કોરોનરી આર્ટરી પાર્શિયલી બ્લોક થઈ અને યુ કેન સે થોડો બ્લડ સપ્લાય ચાલુ છે, તો સૌથી પહેલા માયોકાર્ડિયમનો કયો ભાગ કોમ્પ્રોમાઇઝ હશે? ઇનર મોસ્ટ, મિડલ મોસ્ટ કે આઉટર મોસ્ટ? ઇનર મોસ્ટ, જે આપણને ખબર છે કે કોરોનરી આર્ટરી છે બેઝિકલી આઉટ ટુ ઇન સપ્લાય કરે છે, અને આઉટર એન્ડ મિડલ માયોકાર્ડિયમની કોરોનરી વેસલ્સ સારી એવી ડાયામીટર સાથે હોય છે. ઇનર મોસ્ટ હોય છે બહુ કોમ્પ્રોમાઇઝ હોય છે અને પ્રેક્ટિકલી સિસ્ટલીમાં સિસ્ટલી તમને બ્લડ સપ્લાય બી મળતો નથી, ડાયસ્ટલીમાં મળે છે, રાઈટ. તો શું થશે? ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ ને બેઝિકલી બ્લડ સપ્લાય કેવું થશે? તો માનો કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પ્રેસિપિટેટ થાય તો એનું ઇનિશિએશન ક્યાંથી થશે? ફ્રોમ ધ સબએન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ. તો માનો કે કોઈ પેશન્ટને ફૂલ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન ના થયો પણ પાર્શિયલ થિકનેસ માયોકાર્ડિયમ થયો, પણ આની અંદર તમે જોશો તો થ્રુ એન્ડ થ્રુ થયો. અધરવાઇઝ પછી કોઈ એવી કન્ડિશન કે આને એન્ડોકાર્ડાઇટિસ છે તો એને એન્ડોકાર્ડાઇટિસ છે તો એને એડજસ્ટન્સ સબએન્ડોકાર્ડિયમ છે એ ઇન્ફ્લેમ્ડ હશે, રાઈટ. અને જો પછી આમાંથી કોઈ પણ કન્ડિશન એડ થશે અને બ્લડ સપ્લાય કટ ઓફ થશે, સૌથી પહેલા કોણ અફેક્ટેડ થશે? તો ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ, ધેટ ઇઝ સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ. અને અહીંયા જ્યારે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન અથવા ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે તો લોકલાઇઝ હશે કે લાઈક જનરલાઇઝ હશે? તો આ પ્રકારની જે કન્ડિશન હોય છે એને આપણે કહીએ છીએ યસ સર્કમફ્રેન્શિયલ, હોપ સ્પેલિંગ ઇઝ રાઈટ, સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. બેઝિકલી આગળ આપણે માયોકાર્ડ વાત કરીશું જેને આપણે કહીએ છીએ NSTEMI બી કહીએ છીએ. Anyone know what is the full form of NSTEMI? ઓકે, વાંધો નહીં. નોન એસટી એલિવેશન માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, એવો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કે જેની અંદર એસટી સેગમેન્ટ એલિવેશન જોવા નથી મળતા ઇસીજી પોઈન્ટ ઓફ વ્યૂ, પણ એની અંદર ડિપ્રેશન જોવા મળતા હોય છે. અને બીજા પ્રકારનું માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન જેમાં થ્રુ ફૂલ થિકનેસ માયોકાર્ડિયમ હોય છે જેને કહીએ છીએ ટ્રાન્સમ્યુરલ. મ્યુરલ એટલે દિવાલ, ટ્રાન્સ એટલે થ્રુ એન્ડ થ્રુ, ટ્રાન્સમ્યુરલ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, જેને આપણે બેઝિકલી STEMI બી કહેતા હોય છે, જેની અંદર માયોકાર્ડિયલ એસટી સેગમેન્ટ એલિવેશન જોવા મળતું હોય છે. દેટ વી વિલ ડિસ્કસ વેરી ડિટેલ, રાઈટ. ઓકે, એવી કન્ડિશન પેથોલોજીકલ કન્ડિશન તો કાર્ડિયક કન્ડિશન કે જેની અંદર શું થતું હોય છે કે એટ્રિયા આર કોમ્પ્રોમાઇઝ, લાઈક એટ્રિયલ ડાયલેશન, અધરવાઇઝ એટ્રિયલ હાઇપરટ્રોફી, અથવા પેશન્ટ ડ્યુ ટુ IHD રિપીટેડ પેશન્ટને એટ્રિયલ ફિબ્રિલેશન થતું હોય છે. તો આ બધી કન્ડિશન કે એટ્રિયલ ડાયલેશન કે એટ્રિયલ ફિબ્રિલેશન કે એટ્રિયલ પેથોલોજીની અંદર દેર ઇઝ ચાન્સ કે પેશન્ટને ત્યાં શું ફોર્મેટ થતા હોય છે? અહીંયા યસ ક્લોટ, રાઈટ, ક્લોટ ફોર્મેટ થતા હોય છે. અને જો યસ આ ક્લોટ છે બેઝિકલી યસ થ્રુ લેફ્ટ હાર્ટ જનરલ સર્ક્યુલેશનમાં આવે અને યસ જનરલ સર્ક્યુલેશનમાંથી કોરોનરી સર્ક્યુલેશનમાં જશે તો ઇટ વિલ બ્લોક ધ કોરોનરી આર્ટરી અને શું થશે? આપણને ઇસ્કેમિક અટેક પ્રેસિપિટેટ થશે, રાઈટ. તો દેર આર સો મેની કેસીસ કે એની અંદર બેઝિકલી શું થશે? ઇસ્કેમિક કન્ડિશન પ્રોડ્યુસ થશે. બીજી એવી કન્ડિશન લઈ લઈએ કે એની અંદર માનો કે સિવિયર એઓર્ટિક સ્ટેનોસિસ હોય તો શું થશે? હાર્ટ બેઝિકલી એને બહુ સ્ટ્રેનિંગ કરવું પડશે, એટલે ઓક્સિજન ડિમાન્ડ ઇઝ ઓલરેડી એલિવેટેડ, પણ અહીંયા પ્રેશર, અહીંયા એઓર્ટિક સ્ટેનોટિક લીફલેટ છે જે જલ્દી ઓપન નથી થતા, તો અહીંયા પ્રેશર કેવું હશે? ડિક્રીઝ હશે. તો ડિક્રીઝ પ્રેશરના કારણે બી શું થશે કે
perfusion pressure, there is chance કે perfusion pressure decrease થાય and blood supply decrease થાય. Is it making sense? ઊંઘ આવે છે મેડમ? નથી આવતી? કોફી વોફી જોઈતી હોય તો આપી દેજો. પી લીધી? ઓકે યુ પીપલ ઓકે ચલો હું બોલું છું તમે ઊંઘો છો તો કંઈક તમે લોકો બોલો બધા એક્ટિવ થઈ જાઓ. યસ બીજું ઓકે બીજા કોઈ એક્ઝામ્પલ એડ કરવા છે? ચલો. Valvular dysfunction. ઓકે Aortic valve dysfunction. ઓકે Which we Good. discussed. Aortic valve that dysfunction. by the way that will come into the category of increased O2 demand that I will discuss. ઓકે હું તમને એક્ઝામ્પલ આપું. સિવિયર હાઇપોટેન્શન Yes, severe hypotension can be there. શું થાય સિવિયર હાઇપોટેન્શન ની અંદર? Perfusion also. તો આપણને ખબર છે કે બેઝિકલી યસ આપણને એ ખબર છે હોપ્સ બધાને ખબર છે કે blood supply to the heart is only maintained in the diastole mode. Yes. કોને નથી ખબર એવું? ખબર છે વેરી ગુડ. તો યસ સિસ્ટલી દરમિયાન શું હોય છે તો બેઝિકલી યસ હાર્ટ ઇઝ ટ્રેનિંગ ઇટસેલ્ફ. તો સ્પેસિફિકલી ઇનરમોસ્ટ માયોકાર્ડિયમની વાત કરું છું. ઇનરમોસ્ટ માયોકાર્ડિયમ છે એ બ્લડ અને મિડલ એન્ડ આઉટર માયોકાર્ડિયમની અગેન્સ્ટમાં એકદમ એટલું બધું કમ્પ્રેસ થઈ જાય એટલું બધું કોન્સ્ટ્રિક્ટ થાય છે કે બ્લડ સપ્લાય સિસ્ટલી દરમિયાન પ્રેક્ટિકલી બ્લડ સપ્લાય હોતો નથી. ઇનરમોસ્ટ માયોકાર્ડિયમને બેઝિકલી ડાયસ્ટોલ મોડમાં બ્લડ સપ્લાય એને મળે છે રાઈટ. હવે એવી કન્ડિશન કે જેને પેશન્ટને સિવિયર હાઇપોટેન્શન હોય યસ કઈ કન્ડિશન કે જેની અંદર પછી કોઈ પણ shock, hypotension. વેરી ગુડ સિમ્પલ એન્ડ સોબર. હા એટલે ડાયરિયા વોમિટિંગના કારણે પણ નોટ ઓનલી હાઇપોવોલેમિક શોક અથવા હાઇપોવોલેમિયા થવાના કારણે હાઇપોટેન્શન થશે નોટ ઓનલી પણ કોઈ આમાંથી કોઈ ફેક્ટર ઓલરેડી છે. માનો કે એને ઓલરેડી કોરોનરી આર્ટરી ડિઝીઝનું પેશન્ટ હોય રાઈટ, અધરવાઇઝ ઓલરેડી આઈએચડી નું પેશન્ટ હોય અથવા ઓલરેડી હાર્ટ ઇઝ કોમ્પ્રોમાઇઝ ડ્યુ ટુ એની હાઉ અને પછી કોઈ અગ્રાવેટિંગ ફેક્ટર મળે તો ધેર વિલ ચાન્સ કે ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થાય રાઈટ. યસ Plaque rupture થઈને vasodilatatory પેલા inflammatory materials થી જે vasodilation થાય, so that's like ultimately the cardiogenic shock. Due to that the perfusion can be decreased and there will be less blood supply to the myocardium. પ્લાક રપ્ચર થવાથી એ વેઝોડાયલેશન કેવી રીતના થશે? The vasodilatory પેલા હોય છે ને materials. ઇનિશિયલી તો આઈડિયલી લોકલાઇઝ વેઝો કોન્સ્ટ્રક્ટર મટીરિયલ થ્રોમ્બોક્સિન A2 પ્રોડ્યુસ થતા જે લોકલાઇઝ વેઝો આપણે જોઈશું જ્યારે કોગ્યુલેશનની ડિસ્કશન કરતા હશું ત્યારે વાત કરીશું. તો ઇનિશિયલી તો વેઝો કોન્સ્ટ્રક્ટરી મટીરિયલ પ્રોડ્યુસ થતા હોય છે. ઓકે ક્લિનિકલ કન્ડિશન વાત કરું કે જે ઇસ્કેમિક અટેક થતા હોય છે પેશન્ટને, લાઈક કોઈ પેશન્ટ છે કે કોઈ પણ પ્રકારની એકદમ ઓકે છે હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ છે અને સર્જરી પ્લાન થઈ પણ સર્જરી દરમિયાન એનેસ્થેટિક એજન્ટ થોડો ઓવરડોઝમાં અપાઈ જાય અને શું થઈ જાય છે કે માનો કે એની વેસલ્સ છે વધારે ડાયલેટ થઈ જાય શું થશે બ્લડ પ્રેશર ડાઉન પણ પ્રોલોંગ અને સિવિયર હાઇપોટેન્શન રહેશે તો શું થશે તો બેસિકલી ચાન્સ કે પરફ્યુઝન પ્રેશર ટુ ધ કોરોનરી આર્ટરી વિલ બી ડિક્રીઝ અને ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે અથવા there is chance કે perfusion pressure to the CNS will be decrease અને એના મેનિફેસ્ટેશન જોવા મળતા હોય છે. તમે જેવા કેસ જોયેલા છે? બહુ પેશન્ટ ઘણીવાર જોવા મળતા કે સિવિયર જે લાંબો સમય ચાલવા વાળી સર્જરી હોય 4-5 કલાક ચાલતું એમાં જો અમુક વાર શું થતું હોય કે માનો કે ઇન્સિઝનલ એરિયામાંથી ઓછું બ્લીડિંગ થાય એટલા માટે એનેસ્થેટિક શું હોય કે બ્લડ પ્રેશર ડાઉન રાખતા હોય કે ભાઈ પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ હશે તો બ્લીડિંગ ડિક્રીઝ થાય પણ એ બ્લીડિંગ જો બ્લડ પ્રેશર સિગ્નિફિકન્ટ ફોલ થશે અને પ્રોલોંગ રહેશે તો શું થશે તો પરફ્યુઝન પ્રેશર ટુ ધ મલ્ટિપલ ટિશ્યુ વિલ બી ડિક્રીઝ. માનો કે ખાલી તમને એક એક્ઝામ્પલ આપું છું, મેં આવા એક્ઝામ્પલ સાંભળેલા છે જોયેલા નથી. હા એ કોઈ પણ સર્જરી કે જે બહુ લાંબી ચાલવા વાળી સર્જરી
હા મારું એક patient હતું, સી cesarean અધરવાઇઝ મેં એવા પેશન્ટ મેં જોયેલું છે એક પેશન્ટ જે બેઝિકલી શું કહેવાય ઓપરેટ માટે દાખલ થયું પણ ડ્યુ ટુ હાઉ એટલે દેટ ટાઈમ એટલે આઈ હેવ હર્ડ થ્રુ વન ઓફ માય કલીગ્સ તો વોટ એવર ધ મિકેનિઝમ વોટ એવર ધ કન્ડિશન વોઝ દેટ પણ એ જે બી કરતા હતા પણ પેશન્ટનું વિઝન લોસ થઈ ગયું પેશન્ટની કંઈક સર્જરી કંઈક એબડોમેન રિલેટેડ હતી પણ એનું વિઝન લોસ થઈ ગયું યંગ ફિમેલ perfusion pressure loss. મારું patient cesarean પછી કોમામાં જતું રહ્યું, 4.5 વર્ષ જીવ્યું પછી. Sorry? કોમામાં 4.5 વર્ષ રહ્યું, next Okay. I think. ઓકે After Oh my God. cesarean. So શું કંઈ કોઝ રૂલ આઉટ થઈ ગયું હા? કોઝ રૂલ આઉટ થઈ ગયું એવું કહે છે કે આનું overdose થઈ ગયું. એનેસ્થેશિયામાં હેડેક ઘણી વખતે સીએસ કરી ત્યારે એનેસ્થેશિયાના લીધે હેડેક ઘણી વખત લાંબુ સમય રહેતું છે સીએસ પછી હા દેટ ઇઝ દેટ ગોટ કારણ કે સીએસએફ લેતા ડ્રગ ઇન્ડ્યુસ કરતા હોય છે સીએસએફની અંદર રાઈટ અને પછી એવું કહેતા હોય છે કે જ્યારે નેક બેન્ડ થતી હોય છે ને તો પછી એના કારણે થતું હોય છે આવું મોસ્ટલી એનેસ્થેટિક કહેતા આઈ ડોન્ટ નો Recently, 15 years પહેલા I witnessed a spinal surgery which lasted for 12 hours continuous. 4 spine surgeons, Epic Hospital man. And I was with my senior anesthetic. So he kept the BP constantly 80, 60, 80, 50. I said like for prolonged, he said this is the desirable, we can't go further. Can't go motor incision. So they said this is desirable. And they were all okay, singing songs, eating snacks. I said like this is 80, 60, 85, 50 જેટલું રાખ્યું. Yeah. Etra 90 to 120 is normal, right? So you are actually decreasing in 10 point only. 80, 40, 80, 50 systolic. પણ જેનું પેશન્ટ નોર્મલી હાઇપરટેન્શનનું પેશન્ટ હોય 170 પર બેઝ લાઇન મેન્ટેન થતું હોય એનું 80 કરશો તો દેર વિલ બી મેનિફેસ્ટેશન જોયું હશે ને ભાઈઓ હા રાઈટ તો એ બહુ બધા ફેક્ટર્સ કામ કરે એમાં એટ્રાનો ડોઝ એકચ્યુઅલી સર 1.5 ટાઈમ્સ હતો. ઓકે Usually we keep like general GA માં 1.5 mg per hour. He kept it 20 below 2 mg per hour. ગોટ ઇટ એટ્રાક્યુરિયમ Atracurium. યા બેઝિકલી ન્યુરોમસ્ક્યુલર જંક્શન ને બેઝિકલી you can say in the one sense you can say paralyze kar de Paralyzed. muscle relaxation. Okay, now let's come to the point. તો સિવિયર એન્ડ પ્રોલોંગ હાઇપોટેન્શન વાળી કોઈ પણ કન્ડિશન જનરલી જે જોવા મળતી હોય છે પ્રોલોંગ ચાલતી સર્જરીમાં તો શું થશે કોરોનરી આર્ટરી પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થશે અને ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે પણ હું માનું છું કે એકલું ઇવન હશે તો નહીં થાય પણ દેર વિલ ચાન્સ અત્યારે હું જે સ્ટેટમેન્ટ આપું છું ક્યારે થાય કે સિવિયરલી હાઇપોટેન્શન માનો કે સિસ્ટોલિક 50 ઓર 60 થઈ જાય અને એ પાછું પ્રોલોંગ ત્યારે થાય કારણ કે હિમોડાયનેમિક્સ એને મેન્ટેન કરવાનું હોય આપણી કમ્પન્સેટરી મિકેનિઝમ તો આમ ના તીકડમ કરી લે પણ સપોઝ દેર ઇઝ ઓલરેડી કોરોનરી આર્ટરી ડિસીઝ અને એટલું સિવિયર હાઇપોટેન્શન દેર વિલ દેર ઇઝ ચાન્સ કે પેશન્ટને ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે અધરવાઇઝ સબએન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પ્રેસિપિટેટ અથવા બહુ જ ગંદુ હશે એનેસ્થેટિકના ધ્યાનમાં બી નહીં આવતો દેર ઇઝ ચાન્સ કે 1 by 1 લેયર ઇન્વોલ્વ થતા ફૂલ થિકનેસ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન બી પ્રેસિપિટેટ થઈ શકે Very રાઈટ tough job actually. Yeah. Anesthetics. Okay. So, okay, anything else in which blood supply to the myocardium is decreased? You people want to add? Like lot of pathologies already discussed. Okay, we have discussed, I think. Okay, now we come to the point. હશે બીજી પણ મને અત્યારે યાદ નથી આવતી પણ કઈ વાંધો નહીં. We have discussed so many conditions. Blood supplies covered. હવે ફિઝિકલી એવી કન્ડિશન લઈએ કે આની અંદર શું બ્લડ સપ્લાઈઝ you can say decrease. Now let's discuss the condition in which O2 supply is decreased, right? Okay. Causative factors ની અંદર હવે કેટેગરી લઈએ છે કે જેની અંદર O2 supply is compromised, right? O2 supply is decreased. એક કન્ડિશન તો ઓલરેડી આપણે ડિસ્કશન કરી લીધી છે યસ સિવિયર એનેમિયા સિવિયર એનેમિયાની અંદર શું હશે બેઝિકલી તો કોરોનરી આર્ટરી પેટન્ટ હશે પણ
શું કહેવાય કે નંબર ઓફ આરબીસી આર લો તો શું થશે ડિલિવરી ઓફ ધ ઓક્સિજન વિલ બી ડિક્રીઝ અને શું જશે કે બેઝિકલી અને મેનિફેસ્ટેશન કેવી ના સોરી ક્લિનિકલી મેનિફેસ્ટ કેવી ના થતા હોય તો સિવિયર એનિમિયાના પેશન્ટ ઇઝ ઓલવેઝ ઇન ટેકીકાર્ડિયા રાઈટ કેમ તો કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ કરી અને બ્લડ સપ્લાય અને ઇન ધ વન સેન્સ O2 સપ્લાય ઇન્ક્રીઝ કરવાનો ટ્રાય કરતી હોય છે ફિઝિયોલોજીકલ સિસ્ટમ રાઈટ એ પેશન્ટ હિસ્ટ્રી રિમેન્સ ચાલુ શ્વાસ ચડે છે એવી હિસ્ટ્રી લઈને આવે હા હાઇપોક્સિયા થશે એટલે હા ફટીગ અને એને રિલેટેડ મેનિફેસ્ટેશન જોવા મળશે એના દેટ ઇઝ કન્ડિશન રાઈટ અધરવાઇઝ સાઇન એન્ડ સિમ્પટમ્સ સિવિયર એનિમિયા યસ બીજી કઈ કન્ડિશન હશે કે O2 સપ્લાય ડિક્રીઝ થશે Pulmonary okay so there are so many you can say pathologies. okay severe I think severe કેવી પડશે કારણ કે severe Pulmonary dysfunction. pulmonary diseases like severe bronchitis or asthmatic asthma COPD right પણ એ એકલું રોલ નહીં ભજવે એની સાથે બીજો કોઈ સોરી this could be a one aggravating factor પણ ઓલરેડી પ્રી એક્ઝિસ્ટિંગ સ્ટ્રક્ચરમાં કોઈ હશે જ કન્ડિશન લાઈક કોરોનરી આર્ટરી ડિઝીઝ કે HD કે લાઈક વાલ્વુલર અધરવાઇઝ કોઈ બી એનીથિંગ વોટ એવર વી હેવ ડિસ્કસ્ડ રાઈટ એમાંથી કોઈ એક ફેક્ટર હશે અને એમાં આ શું કરશે એક યુ કેન સે ટ્રિગરનું કામ કરશે રાઈટ તો સિવિયર પલ્મોનરી ડિઝીઝ okay then what else have you heard the term carboxy hemoglobin Yes. carboxy Hemoglobin hemoglobin happens in TB, MDR. yes કોઈ જગ્યાએ જસ્ટ હું તમને એક્ઝામ્પલ આપું છું કે અહીંયા છે ને અહીંયા આગ લાગે છે અને કાર્બન મોનોક્સાઇડનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થઈ જાય છે અને આપણને O2 સપ્લાય ડિક્રીઝ થઈ જાય છે રાઈટ તો શું થાય છે જનરલ સર્ક્યુલેશનની અંદર કાર્બન મોનોક્સાઇડનું કોન્સન્ટ્રેશન કેવું છે ઇન્ક્રીઝ છે અને ઇટ બાઉન્ડ વિથ ધ યુ કેન સે હિમોગ્લોબિન અને હિમોગ્લોબિન સાથે બાઉન્ડ થાય છે ને એ એક કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ કોમ્પ્લેક્સ બનાવે છે જે જલ્દી રિલીઝ નથી થતું તો નાઉ યુ કેન સે RBC or hemoglobin are busy with the carbon monoxide Carbon monoxide. right so and they will make complex like Carboxy. HbCO right yes carboxy hemoglobin normally શું બનવું જોઈએ HbO2 carbox oxy hemoglobin Oxyhemoglobin. right oxy hemoglobin and this is carboxy hemoglobin right okay તો શું થશે બેઝિકલી આ કોમ્પ્લેક્સ છે લાંબો સમય સુધી રહેશે તો શું થશે કે હિમોગ્લોબિન છે બીજી રહેશે કાર્બન મોનોક્સાઇડ સાથે તો હવે બ્લડ કોમ્પોનન્ટમાંથી લેસ there are few Hb or lesser amountમાં Hb અવેલેબલ છે RBC અવેલેબલ છે ટુ કેરી હવે ઓક્સિજન તો શું થશે કે બોડી ટિશ્યુ ને ઓક્સિજન ડિલિવરી કેવી થશે ડિક્રીઝ થશે રાઈટ અને એના કારણે શું પ્રેસિપિટેટ થશે ઇસ્કેમિયા રાઈટ there is chance ischemia તો કાર્બોક્સી હિમોગ્લોબિન right yes anything else have you heard the term polycythemia Yes. polycythemia how to define polycythemia Something related to RBC. yes very good yes you are right Some more. when yes due to hematological you can say pathology Yes. when RBC mass or you can say RBC count is more than you can say yes 7 7 lakhs. 7 million yes or you can say HB more than 18 gram per deciliter આ જે કન્ડિશન ને આપણે શું કહીએ છીએ ક્લિનિકલી સોરી નોટ ક્લિનિકલી બટ ઇટ્સ લેબોરેટરીકલી પેથોલોજીકલી ઓર લેબોરેટરીકલી પોલીસાઇથેમિયા અને આટલું આરબીસી મેસ એટલું બધું ઇન્ક્રીઝ થઈ જશે તો શું માનવાનું બ્લડની વિસ્કોસિટી કેવી થશે નોર્મલ બ્લડ ફ્લો બ્લડ વિસ્કોસિટી મેન્ટેન થશે નહીં થાય તો શું થશે blood circulation to the throughout circulatory will be decreased Decrease. and delivery of the oxygen to the tissue will be also decreased and there will be chance કે manifestation of શું થશે
ઇસ્કેમિયા. બીજું કે બ્લડ વિસ્કસ થશે તો હાર્ટ હેઝ ટુ સ્ટ્રેન મોર, તો કાર્ડિયક oxygen demand will also increase and oxygen supply will be decreased. See, both condition is there, Both condition. right? So you can say when polycythemia is a condition in which RBC mass is more than 7 million, or you can say hemoglobin is 18 gram per 18 gram per deciliter more than, that condition is called polycythemia. જેના કારણે બ્લડ વિસ્કસ થઈ જાય છે અને માઇક્રો સર્ક્યુલેશન કેવું થઈ જાય છે, સમવોટ સ્લગિશ અને ડિક્રીઝ થઈ જાય છે વેલોસિટી પોઈન્ટ ઓફ વ્યૂ, અને ટિશ્યુ delivery of the oxygen is also decreases. જેના કારણે શું થઈ જાય, પેશન્ટના hypoxia, you can say ischemia precipitation થવાના ચાન્સ રહેશે, right? Anything else in that condition? O2 supply is compromised. કોઈ યાદ આવે છે? Yes, Arpit? No? ઓકે, આની અંદર બહુ બધી કન્ડિશન આવી છે. સિવિયર પલ્મોનરી કન્ડિશનમાં તમે લઈ શકો, સિવિયર એનેમિયા, કાર્બોક્સિમોગ્લોબિન. ઓકે, ડન ડીલ છે. સો ટ્રીટમેન્ટ એની શું હશે પોલિસાયથેમિયાની? તો પછી treatment. હા, By the way, ultimately underlying cause should be ruled out. Hematological pathology is the underlying cause. I can hemato-onco will answer, by the way. Let's leave something for them as well. એની ઘણા બધાનું હોય છે 17 18 મેડમ, આ બે વસ્તુ છે કાર્બોક્સિન પોલિસન ક્રોનિક સ્મોકર્સ માં બહુ જોવા મળે છે, બીકોઝ દે ડેવલપ ધેટ કાર્બોક્સી હિમોગ્લોબિન, પછી કમ્પન્સેટરી આરબીસીઝ એમનામાં વધારે પ્રોડ્યુસ થાય, અને એચબી આપણે જોઈએ 18-19 સુધી મેં જોયું છે, બટ તો એમનામાં મેનિફેસ્ટેશન બધા એકલા વીક ને એવા જ હોય. વાહ, ઓનલાઈન જે ડોક્ટર્સ હશે એમના મારો તો બેનિફિટ થોડો થોડો મળશે, પણ ઘણો બધો તમારો બી મળશે, બીકોઝ તમારા અવાજ બી રેકોર્ડ થઈ જાય છે. એટલે આમાં ચાંદોડિયામાં આવા જ આવે પેશન્ટ 18 એચબી વાળા. Good. They are not healthy but chronic smokers. Okay, now we have discussed the condition in which blood supply is decreased. Then we already discussed in which O2 supply is decreased. Now let's come to the point in which O2 demand is increased and ischemia is precipitated. O2 demand is increased. Demand is increased. Yes. હું આ કહું છું એનું એક નંબર પર એક પેથોલોજી છે એનું જ નામ આવવું જોઈએ, અને એ તમારા બધાને ખબર જ હોવી જોઈએ. ટેકીકાર્ડિયા. Pulmonary severe is O2 demand is decreased. O2 demand is increased. is increased by the myocardial. severe MI. તમે જે કન્ડિશન કીધું એની અંદર O2 સપ્લાય ડિક્રીઝ થશે. યસ, શું કહ્યું? સોરી, આઈ ડિડન્ટ ગેટ યુ. ઓકે ઓકે, ટેકીકાર્ડિયા. Myocarditis. ને ટેકીકાર્ડિયા રાખી શકાય. વેરી ગુડ. ટેકીકાર્ડિયા, તો યુ કેન ઇન્ક્રીઝ હાર્ટ રેટ. હેલો, ઇન્ક્રીઝ હાર્ટ રેટ. ઇન્ક્રીઝ હાર્ટ રેટ થશે બેઝિકલી શું થાય, કાર્ડિયાક આઉટપુટ ઇઝ ઇક્વલ ટુ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ટુ હાર્ટ રેટ. હાર્ટ રેટ ઇન્ક્રીઝ થશે તો કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ થશે, પણ સાથે સાથે કાર્ડિયાક વર્ક ઇન્ક્રીઝ થશે. and there is already and there must be a pre-existing pathological condition. There should be a coronary artery disease તો હશે જ, રાઈટ? તો coronary artery disease હશે ને એનું માનો કે 70% બ્લોક છે, 30% સુધી કામ ચાલી જાય છે, અને હવે હાર્ટ બૂમ બૂમ કરવા મળે છે ડ્યુ ટુ ટેકીકાર્ડિયા. શું થશે? ઓક્સિજન ડિમાન્ડ વિલ બી ઇન્ક્રીઝ and the oxygen supply is limited. So શું થશે? There will be imbalance in oxygen demand and oxygen supply, right? And there will be precipitation of, you can say, tachycardia, right? Very good. Increase heart rate. બીજી કઈ condition છે? Okay, let me tell you. Yes, left ventricular hypertrophy. Very good. આના એક નંબર આઈડિયલી આપવું જોઈએ, પણ તમે બધાએ ડોમિનન્ટ થઈ ગયા હતા બધા મેજોરિટીમાં, એટલે મેં એક નંબર આપી દીધો. લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી. લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફીમાં બેઝિકલી શું થાય? લેફ્ટ વેન્ટ્રિક્યુલર માસ, myocardial mass is increased. That's why number of myocardium are increased. That's why you can say O2 demand, normally O2 demand by the myocardium is increased. And if there is already coronary artery disease, the heart is very well compromised. અને એવા કેસની અંદર બી શું થશે? Left heart is you can say working very strongly because positive inotropic LVH ની અંદર શું થશે? પ્રેશર કોન્ટ્રાક્ટિલિટી ઇન્ક્રીઝ થશે, રાઈટ? તો ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ તો ઓલરેડી કેવા હશે? ડ્યુરિંગ સિસ્ટલી, પીક ઓફ ધ સિસ્ટલી કોમ્પ્રોમાઇઝ, રાઈટ?
અને એલવીએચ બી જનરલી કોના કારણે જોવા મળતા હોય છે? ઓકે, તમે જે કહેતા હતા પોઈન્ટને ડિસ્કશન કરી લઈએ. યસ, એલવીએસ, માનો કે એલવીએસ થયું તો શું થયું? તો યસ, પ્રોલોંગ એન્ડ અનડ્યુ સિસ્ટેમિક હાઇપરટેન્શન, એલિવેટેડ બ્લડ પ્રેશર. તો એલવીએચ મે બી ડ્યુ ટુ વોટ? Hypertension. Then what? Hypertension હશે તો heart has to pump against the very high, you can say afterload, or right? તો myocardial mass increase થશે. બીજું શું હશે? You can say yes, aortic calcified and stenotic fibrotic aortic valve. That is, you can say aortic stenosis, or you can say aortic regurgitation. Aortic regurgitation. Am I making sense or not? Yes. Right? Or બીજી બાજુ આપણે શું કહી શકીએ? તો you can say mitral valve regurgitation. Right? બીજી condition છે, hope you have heard about hypertrophied obstructive cardiomyopathy. Yes. It just ખબર છે? Okay, let me explain you. Yes, આમાં શું થતું હોય? બેઝિકલી યસ, you can say this is congenital condition છે કે અમુક એજ પછી શું થતા હોય તો myocardium undergo asymmetrical hypertrophy. Suppose this is yes left heart, and આમાં શું થતું હોય? સપોઝ આ અહીંયા રાઈટ હાર્ટ હશે, ધીસ ઇઝ ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર સેપ્ટમ. હલો, તો સેપ્ટલ માયોકાર્ડિયમ છે, માનો કે એસિમેટ્રિકલ હાઇપરટ્રોફિડ થઈ ગયો છે, રાઈટ? માનો કે આ છે ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર સેપ્ટમ હાઇપરટ્રોફિડ થઈ ગયો છે. હવે શું થશે? તો ડ્યુરિંગ સિસ્ટલી થાય ત્યારે શું થાય કે હાર્ટ છે લોંગિટ્યુડનલી બી શોર્ટન થાય, અને યુ કેન સે લાઈક ધેટ કન્ડિશન શોર્ટન થશે, અને હાર્ટ આ પોઝિશનમાં આ પોઝિશનમાં બંને રીતે શંકન થશે. જ્યારે શંકન થાય છે તો આ જે કન્ડિશનમાં શું થાય કે એસિમેટ્રિકલી હાઇપરટ્રોફિડ હાર્ટ છે આવું કંઈક થઈ જાય છે. હવે ઓલરેડી કઈ છે બેઝિકલી ધીસ ઇઝ વોટ? હાઇપરટ્રોફિડ ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર સેપ્ટમ. તો શું થઈ જાય છે? જે લેફ્ટ હાર્ટ દ્વારા આઉટફ્લો છે એને ઓબ્સ્ટ્રક્ટ કરે છે. કોણ કરે છે? ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફિડ સેપ્ટમ. જેના કારણે શું થઈ જાય છે? સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થાય છે, કાર્ડિયક આઉટપુટ ડિક્રીઝ થાય છે, રાઈટ? અને હાર્ટ હેઝ ટુ પમ્પ મોર વિગ્રસલી, અને અલ્ટિમેટલી એન્ડ અપ વિથ ધ LVH, રાઈટ? તો ધીસ ઇઝ, યુ કેન સે, હાઇપર ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયોમાયોપેથી. ડન છે? નોટ હાઇપર, સોરી, હાઇપરટ્રોફાઇડ ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયોમાયોપેથી. ડન ડીલ છે? વેરી ગુડ. તો આ બધા કન્ડિશનના કારણે LVH થાય છે, ને LVH ના કારણે O2 ડિમાન્ડ ઇઝ ઇન્ક્રીઝ. અને નો મેટર કે એની અંદર બ્લડ સપ્લાય નોર્મલ હશે તેમ છતાં બી ધેર ઇઝ ચાન્સ કે ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે, રાઈટ? વેરી ગુડ. વોટ એલ્સ? બીજી પેથોલોજીકલ કન્ડિશન કઈ યાદ આવે છે કે જેની અંદર ઓક્સિજન ડિમાન્ડ ઇઝ ઇન્ક્રીઝ બાય ધ માયોકાર્ડિયમ? કેન યુ સે હાઇપરથાઇરોઇડિઝમ? ઓકે, હાઇપરથાઇરોઇડિઝમ ના કારણે ઓક્સિજન ડિમાન્ડ ઇન્ક્રીઝ થઈ જશે બાય ધ માયોકાર્ડિયમ. હુ ઇઝ ગોઈંગ ટુ એક્સપ્લેન ધ મિકેનિઝમ? જો તમે આ મને એક્સપ્લેન નથી કરી શકતા એનો મતલબ તમે પ્રોપરલી નથી શીખી રહ્યા. ઓકે, કોને ખબર છે? રેઝ યોર હેન્ડ પ્લીઝ. ઓ, નોટ યુ ઓલ્સો. I don't know why it's increased. I know these symptoms that it is increased. Tachycardia we usually see in hyperthyroidism. ટેકીકાર્ડિયા થશે તો હમણાં આપણે પ્રૂવ કર્યું Yes, yes. કે ઓક્સિજન ડિમાન્ડ. ધીસ ઇઝ ધ મિકેનિઝમ, બટ વાય હાર્ટ રેટ ઇઝ ઇન્ક્રીઝ? The patient are always restless. Hyperthyroidism before you start pneumonia. તમને લોકોને ફાઇન આપવા જોઈએ. તમે આપણા રિવોર્ડ 10 રૂપિયા રિવોર્ડ માંગતા હતા ને, 100 માંથી માઇનસ કરી 90 રૂપિયા તમે મને આપી દો. યસ અર્પિત. જનરલાઇઝ જે સેલ્સ હોય છે એનું ટિશ્યુ મેટાબોલિઝમ બહુ ઇન્ક્રીઝ થઈ જતું હોય છે. ઓકે, તો એનું જે to supply the more oxygen and nutrients, heart is beating powerfully, or more, you can say in positive chronotropic action. I am not satisfied really. Yes, and what is the another mechanism?
idea or no idea? So first hyperthyroidism ની અંદર બેઝિકલી આપણે કહ્યું પ્રમાણે કે બેઝલ મેટાબોલિક રેટ ઇન્ક્રીઝ થઈ જતો હોય છે, ટિશ્યુ ડિમાન્ડ ઓફ ધ ન્યુટ્રિશન એન્ડ ઓક્સિજન ઇઝ ઇન્ક્રીઝ, પાવરફુલી ઇન્ક્રીઝ, અને એને સપ્લાય કરવા માટે શું થાય છે, હાર્ટ ઇઝ બીટિંગ વિગરસલી, અને શું થઈ જાય, ટુ ઇન્ક્રીઝ ધ કાર્ડિયાક આઉટપુટ હાર્ટ રેટ ઇઝ ઇન્ક્રીઝ, and even stroke volume is increased, and ultimately cardiac work is increased. Cardiac work is increased, that's why demand of the oxygen is also decreased, right? This is not moment to be wow, no, still wow moment is coming. See, hyperthyroidism ની અંદર શું બેઝિકલી થાય છે, તો T3 and T4 is elevated, hello, right? T3 and T4 basically go to the nucleus of the myocardium. Now this is a moment, wow moment by the way. Okay, sorry. અને આ કોન્સેપ્ટ તમે કાયમ માટે યાદ રાખી લેજો પ્લીઝ, રાઈટ? બહુ જરૂરી છે. I expected you from you. No. અલ્ટિમેટલી તો પોઝિટિવ આઇનોટ્રોપી તો કેલ્શિયમ લોડિંગ થી થશે, પણ લેટ મી ગીવ એન હિન્ટ. સી, ધીસ ઇઝ ધ ન્યુક્લિયસ ઓફ ધ માયોકાર્ડિયમ, રાઈટ? તો અને ધીસ ઇઝ જીનોમિક મટીરિયલ ઓફ ધ myocardium, these are the specialized genes, right? હવે શું થઈ જાય છે, T3 T4 છે બેઝિકલી they are lipid soluble, directly શું કરે છે, they enter into the cytosolic environment of the myocardium, and there they bind with the receptor. Suppose this is the receptor for, you can say, T3 T4, and T3 T4, suppose this is T3 T4 enter and bind with the, you can say, receptor which is available in cytosolic environment. એ પછી આ receptor activate થાય છે, જે you can say effector domain activate થાય છે, and it enter into the, you can say, nucleus, and you can say bind with the specific genes and altered the genomic expression of the cell, altered the genomic expression of the genes, particular genes which is responsible to produce adrenergic receptor. And which adrenergic receptor on the heart, by the way? Beta 1. તો નોર્મલી જે કોન્સન્ટ્રેશન નોર્મલ હ્યુમન બીઇંગમાં જે માયોકાર્ડિયમ, એક્સક્યુઝ મી, નોર્મલી જે બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટરનું કોન્સન્ટ્રેશન માયોકાર્ડિયમ પર હશે, એના કરતા હાઇપરથાઇરોઇડિઝમના પેશન્ટમાં બીટા 1 નું કોન્સન્ટ્રેશન કેવું હશે, ઇન્ક્રીઝ હશે. તો શું થશે, સેમ એન્ડોજીનસ કેટાકોલામિન હશે, તો બી બેઝિકલી શું થશે, રિસેપ્ટરનું કોન્સન્ટ્રેશન વધારે છે, જેના કારણે બીટા 1 મીડિયેટેડ કાર્ડિયો સ્ટિમ્યુલેશન વધારે થશે, તો સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે, અને બ્લડ યુ કેન સે હાર્ટ રેટ ઇન્ક્રીઝ થશે. તો હાઇપરથાઇરોઇડિઝમના પેશન્ટમાં ટેકીકાર્ડિયા જોવા મળશે, અને દેર ઇઝ ચાન્સ કે હાઇપરટેન્શન બી જોવા મળશે, રાઈટ? તો આની અંદર બેઝિકલી પોઝિટિવ ક્રોનોટ્રોપી અને પોઝિટિવ આઇનોટ્રોપિક ઇફેક્ટ અંદર શું થશે, કાર્ડિયાક વર્ક ઇઝ ઇન્ક્રીઝ, O2 સપ્લાય, O2 ડિમાન્ડ ઇઝ ઇન્ક્રીઝ ઇન પેશન્ટ ઓફ અનકન્ટ્રોલ્ડ હાઇપરથાઇરોઇડિઝમ. સો આ વસ્તુ ક્યારેય નહીં ભૂલતા, રાઈટ? Amazing, sir, amazing. શું થાય છે, ફરીથી હું કરું છું, T3 T4 ડાયરેક્ટ એન્ટર થાય છે માયોકાર્ડિયલ સેલની અંદર, એને બેઝિકલી શું કરે છે, ન્યુક્લિયસની અંદર એન્ટર થઈને it alter the particular genes expression which is responsible to produce beta 1 adrenergic receptor, right? And beta 1 adrenergic receptor નું concentration on the myocardium is increased, and positive chronotropy and positive inotropic effect થાય છે, patient O2 demand increase થાય છે. Is it making sense or not? Okay. તમારા બધાના ચહેરા જોઈને કેવું લાગે કે ખરેખર આજે મારા ટ્રાન્ઝેક્શન જોવું પડશે, મારે બેંક ડિટેલ જોવી પડશે કે કોઈ ટ્રાન્ઝેક્શન વળી થઈ જાય વળી. મારું ટ્રાન્ઝેક્શન લિક્વિડમાં આવશે. Okay, fine. So hope so it is clear. By the way, બીજી કોઈ કન્ડિશન છે કે જેની ઓક્સિજન ડિમાન્ડ ઇઝ ઇન્ક્રીઝ? Pregnancy is not pathological, it's a physiological, right? Pregnancy, stage of pregnancy. But most
વાત કરીએ તો ટ્રુલી વાત કરીએ તો વેન બેબી આર ટ્વિન્સ, તો નોર્મલી શું હોય છે કે યસ ફિમેલની અંદર જ્યારે એના હાર્ટને એનો બ્લડ એના બોડી ટિશ્યુને બ્લડ સપ્લાય કરવાનું હોય. હવે જ્યારે પ્રેગ્નન્ટ લેડી હોય તો સિંગલ ટ્વિન્સ હશે દેટ ઇઝ ઓકે, તેમ છતાં વાંધો નહીં, બટ ડબલ ટ્વિન્સ હશે તો કાર્ડિયક વર્ક યુ કેન સે સિગ્નિફિકન્ટલી ઇન્ક્રીઝ થઈ જશે, અને કાર્ડિયક વર્ક એટલું બધું ઇન્ક્રીઝ થઈ જશે કે એ પેશન્ટ તમને ટેકીકાર્ડિયામાં જ જોવા મળશે ફિમેલ, અને રેસ્ટલેસ જોવા મળશે ખાસ. અને યસ મેં તો બહુ જોયેલું છે મેં કે જ્યારે પેશન્ટ વેન દે કેમ એમના ઇસીજી ઓલવેઝ ઇસ્કેમિક જ હોય, એમને એસટી સેગમેન્ટ ડિપ્રેશન જ હોય, ઓલવેઝ ટેકીકાર્ડિયા. પણ વી હેવ ઓલરેડી ડેટા કે ભાઈ આ ટાઈપ સાથે જ પ્રેઝન્ટેશન હશે અન્ટિલ અનલેસ કે એમની પ્રોડક્ટ ઓફ કોન્સેપ્શન છે જ્યાં સુધી એ બહાર નહીં આવે, રાઈટ. તો એવા કન્ડિશનની અંદર કે જેની અંદર પ્રેગ્નન્ટ લેડી કે જેનામાં બેઝિકલી ટ્વિન્સ આર ધેર, એવા કેસની અંદર એનું કાર્ડિયક વર્ક સિગ્નિફિકન્ટલી ઇન્ક્રીઝ થઈ જાય છે, અને ઓટો ડિમાન્ડ ઇઝ નોટ ફિઝિયોલોજીકલ પણ પેથોલોજીકલી ઇન્ક્રીઝ થઈ જાય છે, અને દેર ઇઝ ચાન્સ કે પેશન્ટ બીકમ હાઇપોક્સિક. એમાં આવા કેસની અંદર ઇફ વુમન ઇઝ મોર દેન 40 યર, વુમન ઇઝ યુ કેન સે સ્મોકિંગ, એની લિપિડ પ્રોફાઇલ ઇઝ ઓલ્ટર્ડ છે, યસ હાઇપરટેન્શન છે, ડાયાબિટીક છે, અને પછી પ્રેગ્નન્સી રાખે છે, એમાં બી ટ્વિન છે, તો ધેર ઇઝ ચાન્સ કે શી હેઝ ટુ ડીલ વિથ ધ કાર્ડિયક યુ કેન સે પેથોલોજી, રાઈટ. એટલું બધું અમુક વાર તો કાર્ડિયોમાયોપેથી પ્રેસિપિટેટ થતી હોય, એટલું વિગ્રસલી હાર્ડ વર્ક કરે છે કે પછી પેથોલોજીકલ હાઇપરટ્રોફી થઈ જાય છે ને ઓબ્સ્ટ્રક્ટ કરતી હોય, દેટ ઇઝ યુ કેન સે કાર્ડિયોમાયોપેથી, રાઈટ. એનીથિંગ એલ્સ વી આર મિસિંગ? બાકીના જે કોમન જે કોઝિટિવ ફેક્ટર છે મેં ડિસ્કશન નથી કર્યા, જેમ કે એજ વાત કરીશું. ઓકે, એ પહેલા હું વાત કરું. હમણાં ઇનિશિયલી આપણે જ્યારે ઇસ્કેમિયાની વાત કરી, નાઉ આમ ટોકિંગ કોમન, આપણે કોઝિટિવ ફેક્ટરમાં 3 કેટેગરાઇઝ કર્યા, એની અંદર વિચ બ્લડ સપ્લાય ઇઝ ડિક્રીઝ, O2 સપ્લાય ઇઝ ડિક્રીઝ, એન્ડ અલ્ટિમેટલી O2 ડિમાન્ડ ઇઝ ઇન્ક્રીઝ, બરાબર ને? એની પર આપણે ડિસ્કશન કરી. હવે જે જનરલી વાત કરીએ છીએ ઇસ્કેમિયા આપણને એથેરોમેટસ પ્લાક, રાઈટ, પણ એમાં બી વાત કરીએ તો એથેરોમેટસ પ્લાક ફોર્મેશન થવા માટે જે 4 ડોમિનન્ટ કોઝિસ છે, યસ ફટાફટ મને કોઈ કહેશે એથેરોમેટસ પ્લાક ફોર્મેશન થવાના ડોમિનન્ટ 4 કોઝિસ? હાઇપરટેન્શન, ધીસ ઇઝ કોઝ નંબર 1. ડાયાબિટીસ મેલાઇટિસ, ધીસ ઇઝ કોઝ નંબર 2. ડિસ્લિપિડેમિયા, માં સ્પેસિફિકલી વાત કરીએ તો હાઇપર ટ્રાઇગ્લિસરાઇડેમિયા, એન્ડ fourth one is સ્મોકિંગ. હા, યસ. અને આના કારણે આ એથેરોસ્ક્લેરોસિસ નું ફોર્મેશન અને પ્રોગ્રેશન બહુ ફાસ્ટ થતું હોય છે, અને અલ્ટિમેટલી ઇટ એન્ટર વિથ ધ કોરોનરી CAD, કોરોનરી આર્ટરી ડિસીઝ, ને અલ્ટિમેટલી પછી તો ઇસ્કેમિયા અને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન તો વેટ કરી રહ્યા છે, રાઈટ. સર આમાં ડ્રિંકિંગ તો નથી? એક્સેસિવ આલ્કોહોલ ઇન્ટેક છે બાય ધ વે. ઓકે, લેટ મી હું એથેરોજીનેસિસ ની વાત કરી, તેમાં વાત કરી મોડરેશન ઇન આલ્કોહોલ ઇઝ ગુડ ફોર ધ હેલ્થ બાય ધ વે, બટ એક્સેસિવ આલ્કોહોલ ઇન્ટેક 50 ml ખાલી બસ 50 ml પર ડે per day you can say 30 to 40 ml per 15 days. That is you can say medicinal purpose point of view you are taking alcohol. What does exactly alcohol does what? How it decrease the when you take alcohol in moderation, it decrease the risk related cardiovascular system. Yes. What is the mechanism behind that? Yes. કંઈકની વાત જ નહીં કરવાની, I want answer. Yes. I think it affects as the anti-lipids. Anti-lipid. How? I want to be. This is now my time to be surprised by you. By increasing the endogenous catecholamines. Endogenous catecholamine will precipitate the tachycardia and precipitate the positive inotropic effect. જોશમાં નહીં Yes. શનિવારે And by the way, that mechanism is wrong concept. Okay. Have you heard bad cholesterol and good cholesterol? Yes. So HDL, high density lipoprotein is good cholesterol by the way. અને yes, નોર્મલી કેટલું હોય છે મેલની અંદર
50 રાઈટ એન્ડ ફિમેલની અંદર 40 ઇઝ ઇટ એમ આઈ રાઈટ એનાથી ધીસ ઇઝ બોર્ડર લાઈન એનાથી નીચું હશે તો દેટ ઇઝ યુ કેન સે એચડીએલ ડેફિશિયન્સી રાઈટ તો હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન ડઝ વોટ બેસિકલી ઓકે પહેલા તો એની શું કામ કરે છે પહેલા હું આલ્કોહોલ જ કેમ એનો યુઝ થાય છે અધરવાઇઝ હાઉ કેન વી ઇન્ક્રીઝ ધ એચડીએલ તમારી જોડે બધા બહુ બધા ઓપ્શન છે ટુ ડિક્રીઝ ધ એલડીએલ લો ડેન્સિટી લાઇપોપ્રોટીન યુ કેન કંટ્રોલ યોર એજ બટ હાઉ ટુ ઇન્ક્રીઝ એચડીએલ ઇઝ ધેર એની ફોર્મ્યુલા yes so possibility there may be but possibility there are two way to increase the HDL exercise regular exercise and you can say moderate intake of alcohol બરાબર છે તમે રેગ્યુલર એક્સરસાઇઝ કરો તો you don't need to take alcohol as a medicine 30 or 40 ml per 15 days, not per day. Okay. But maybe I will come to your home. We'll have together. Okay, fine. HDL basically does what? તો particularly જે peripheral tissue ની અંદર રહેલો bad cholesterol છે, અધર કોલેસ્ટ્રોલ છે, એને પેરિફરીમાંથી યુ કેન સે લીવર સુધી લાવવું અને લીવરમાંથી બેઝિકલી બિલિયરી સિસ્ટમની અંદર થ્રો કરવો અને બિલિયરી સિસ્ટમમાંથી લીવર પ્રોસેસ કરી અને બાઇલમાં ફોર્મેટ કરીને બાઇલને બધી જીઆઈ સિસ્ટમ દ્વારા શું કરશે એક્સક્રીટ કરશે રાઈટ તો આ એક્ટિવિટી કોને રિસ્પોન્સિબિલિટી કોના ભાગે છે કે પેરિફરીમાંથી કોલેસ્ટ્રોલને સેન્ટ્રલી અથવા લીવર સુધી લાવવું દેટ ઇઝ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ એચડીએલ તો હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન છે કોલેસ્ટ્રોલને બેઝિકલી પેરિફરી ટિશ્યુમાંથી લીવરમાં લાવે છે લીવર છે એને પ્રોસેસ કરી અને બાઇલમાં અને બિલિયરી સિસ્ટમ થ્રુ એને શું કરે છે જીઆઈ સિસ્ટમ થ્રુ એને એક્સક્રીટ કરે છે તો એક્સ્ટ્રા યુ કેન સે કોલેસ્ટ્રોલ છે યુટિલાઇઝ થઈ જાય છે અને ડિપોઝિટ નથી થતો રાઈટ લેક ઓફ એક્સરસાઇઝ ઓકે Okay, let me check anything else we are missing. Okay. Okay, one point we can discuss that is core P. We have discussed all about the left heart. Let's one thing about the right heart. That is pulmonary hypertension, right? Pulmonary hypertension બે રીતે હોઈ શકે secondary to LVH or you can say LVF. તમને ખબર છે કોર પી હું ડિસ્કશન કરું we have 5 minutes, let's discuss. By the way, yes, what is your personal concept about core P? I think when the right ventricle's work is increased undue, Yes. then we see some pattern on ECG called core pulmonary. No, that condition we can say right ventricular hypertrophy. Hypertrophy, yes. When right ventricular hypertrophy convert into right ventricular failure, right? Yes. Anything else? Okay. See. This is right heart and this is suppose left heart. Okay, we will require to draw lungs also. કાર્ડિયક ફેલ્યોરની અંદર બેઝિકલી હું ઇન્ડિવિજ્યુઅલ બધા પર બહુ ડિટેલમાં એક આખો લેક્ચર રાઇટ વેન્ટ્રિક્યુલર ફેલ્યોર અને લેફ્ટ વેન્ટ્રિક્યુલર ફેલ્યોર પર ઇન્ડિવિજ્યુઅલ એક લેક્ચર આવશે તો હું જસ્ટ ખાલી અહીંયા બ્રીફ જ કરું છું સપોઝ ધીસ ઇઝ pulmonary system, right? Right? Okay, હવે શું થશે બે કોઝિસ લઈ લઉં છું હું રાઇટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફીના તો એવી કન્ડિશન કે જેની અંદર લેફ્ટ વેન્ટ્રિક્યુલર ઇઝ ઓલરેડી ઇન ફેલિયર કન્ડિશન
લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી થઈ અને હવે શું થઈ ગયેલું છે બેઝિકલી યુ કેન સે ડાયસ્ટોલિક ફેલ્યોરમાં છે. એટલું બધું હાઇપરટ્રોફી થઈ ગયું છે લેફ્ટ વેન્ટ્રિકલ કે હવે પ્રોપરલી સિસ્ટલી તો પાવરફુલ જનરેટ કરી શકે છે પણ હાઇપરટ્રોફી થવાના કારણે પ્રોપરલી રિલેક્સ નથી થઈ શકતું. તો શું થશે જે આવે છે યસ સપોઝ ધીસ ઇઝ venous drainage. Is it making sense or not? Hello. તો શું થશે જે બ્લડ આવે છે ડ્યુરિંગ વન કાર્ડિયક સાયકલ એ એટલું એ બહાર ધકેલી શકતું નથી, રાઈટ? સોરી, સિસ્ટલી જનરેટ કરે છે, માય મિસ્ટેક. સિસ્ટલી જનરેટ કરી શકે છે, રાઈટ? પણ હવે ઓકે, kindly recorrect it. Due to significant hypertrophy, ventricular cavity becomes smaller. Hello. અને તેના કારણે શું થશે કે બ્લડ જે એન્ડાસ્ટોલિક વોલ્યુમ જેને કહીએ છીએ એ પ્રોપર વેન્ટ્રિક્યુલર કેવિટીમાં મેન્ટેન થતો નથી અને બીજું શું થાય છે બેઝિકલી જેના કારણે યુ કેન સે પ્રેશર જનરેટ થાય છે, યુ કેન સે ફ્લુઇડ ઓવરલોડ લાઇટ થાય છે અને ઇનિશિયલી એટ્રિયાની અંદર ફ્લુઇડ ઓવરલોડ થાય છે અને પછી સેકન્ડરી ક્યાં જાય છે પલ્મોનરી વેનની અંદર. હવે અહીંથી રાઈટ હાર્ટ છે પમ્પિંગ કરી રહ્યું છે પલ્મોનરી સર્ક્યુલેશનમાં બ્લડને શું કરી રહ્યું છે ધકેલી રહ્યું છે. હવે ઓલરેડી અહીંયા બેક પ્રેશર જનરેટ થયું છે, રાઈટ? તો અને અહીંથી ફોરવર્ડ પ્રેશર છે તો બેઝિકલી શું થઈ જાય છે તો પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનની અંદર પ્રેશર ઇન્ક્રીઝ થઈ જાય છે, ફ્લુઇડ ઉજ આઉટ થાય છે અને પલ્મોનરી કન્જેશનના સાઇન એન્ડ સિમ્પટમ્સ જોવા મળે છે. ધીસ ઇઝ વોટ પલ્મોનરી યુ કેન સે લેફ્ટ વેન્ટ્રિક્યુલર ફેલ્યોર. પણ આ જ વસ્તુ ક્રોનિકલી ચાલ્યા કરશે તો શું થશે હવે કે રાઈટ વેન્ટ્રિકલ હેઝ ટુ પ્રોડ્યુસ મોર ટેન્શન કારણ કે એને હાઈ પ્રેશર સિસ્ટમના અગેન્સ્ટમાં કામ કરવાનું છે જેના કારણે ગ્રેજ્યુઅલી ઇટ વિલ પ્રોડ્યુસ વોટ ઇટ વિલ નો ઇટ્સ રાઈટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી. રાઈટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી થશે એટલે શું થશે આ પ્રેશરને કટ ઓફ કરી અને ધકેલ છે, રાઈટ? પણ અને જેના કારણે શું ઇસ્ટાબ્લિશ થશે ધીસ ઇઝ પલ્મોનરી હાઇપરટેન્શન. પલ્મોનરી હાઇપરટેન્શન થશે પલ્મોનરી આર્ટરી હાઇપરટેન્શન, રાઈટ? હવે ધીસ ઇઝ વોટ ઓકે. હવે જે બ્લડ વિનસ ડ્રેનેજ દ્વારા આવે છે બ્લડ ધેટ ઇઝ એન્ડાસ્ટોલિક વોલ્યુમ જે આવે છે એ હાયર પ્રેશરના અગેન્સ્ટમાં ધકેલે છે પણ અ મોમેન્ટ વિલ કમ કે પ્રેશર એટલું હાઈ છે કે રાઈટ વેન્ટ્રિકલ છે એ હાઈ પ્રેશર સિસ્ટમના અગેન્સ્ટમાં બ્લડને પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનની અંદર ધકેલી નહીં શકે અને શું થશે તો પલ્મોનરી બેઝિકલી યસ બેક પ્રેશર જનરેટ થશે. અહીંયા બહુ ડિટેલમાં વાત કરી અને રાઈટ એટ્રિયલ પ્રેશર જનરેટ થશે બેક પ્રેશર અને અલ્ટિમેટલી યસ આ વિનસ કમ્પાર્ટમેન્ટની અંદર શું થશે બેક પ્રેશર જનરેટ થશે. નાઉ રાઈટ વેન્ટ્રિકલ ઇઝ ફેલિંગ, રાઈટ હાર્ટ ઇઝ નોટ working as an efficient pump and that is the condition that is called what right ventricular failure. Secondary to yes very good secondary to left ventricular failure. So this is not core P, this is right ventricular failure secondary to left ventricular pathology or you can say left ventricular failure. Now come to the point કે ડ્યુ ટુ એની પેથોલોજીકલ કન્ડિશન ઇન યુ કેન સે પ્રાઇમરી ઇન લંગ્સ, માનો કે ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝ અથવા કોઈ એની પલ્મોનરી પેથોલોજીના કારણે શું થઈ જાય છે કે પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન બીકમ ફાઇબ્રોટિક એન્ડ સ્ટીનોટિક ઓર યુ કેન સે કેલ્સિફાઈડ. તો શું થશે પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન હવે હેલ્ધી માઇક્રો સર્ક્યુલેશન નથી જેના કારણે રાઈટ વેન્ટ્રિકલને શું કરવું પડી રહ્યું છે આફ્ટર લોડ ઇન્ક્રીઝ થઈ ગયો ને પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન now it is not healthy એનો કમ્પ્લાયન્સ ડિક્રીઝ થઈ ગયો જેના કારણે રાઈટ વેન્ટ્રિકલ ઇન્ડિવિજ્યુઅલ હેઝ ટુ જનરેટ વોટ મોર પ્રેશર. તો એના માટે શું થશે ઇનિશિયલી રાઈટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી જનરેટ થશે દેટ ઇઝ આરવીએચ અને આરવીએચ થશે તો અલ્ટિમેટલી શું ઇસ્ટાબ્લિશ થશે પલ્મોનરી હાઇપરટેન્શન, રાઈટ? પણ યસ પલ્મોનરી ડિઝીઝ કન્ડિશન એટલી બધી સિવિયર હશે કે નાઉ રાઈટ વેન્ટ્રિકલ ઇઝ અનએબલ ટુ pump the blood in the pulmonary microcirculation અને એના કારણે જે મેનિફેસ્ટેશન જોવા મળશે that is right ventricular failure. પણ એક ટિપિકલ કન્ડિશન આપણે કહીએ છીએ કોર પી. કોર પી is basically condition in which right ventricle is failing
to pump the blood in the pulmonary microcirculation, you can say primary to lung condition, or you can say respiratory condition, not to the you can say left ventricular failure. તો લંગ્સની અંદર પ્રાઇમરી પેથોલોજી હશે ને એના કારણે રાઇટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી અને રાઇટ વેન્ટ્રિક્યુલર ફેલ્યોર થશે, જેને આપણે શું કહીશું? વોટ વુડ બી ધ મેનિફેસ્ટેશન ઇન ધીસ કન્ડિશન? રાઇટ વેન્ટ્રિક્યુલર ફેલ્યોરની અંદર શું કઈ મેનિફેસ્ટેશન હશે? I would say patient will present with breathlessness. Yes, pulmonary microcirculation congested થઈ જશે. And there will be systemic also, but that will I will discuss in individual, right? હું જ્યારે લેક્ચર લીડ કરીશ રાઇટ વેન્ટ્રિક્યુલર ફેલ્યોર, એમાં હું ડિટેલમાં ડિસ્કશન કરી કે જેની અંદર સિસ્ટેમિક કન્જેશન જોવા મળશે, લાઈક પ્લુરલ ઇફ્યુઝન, આપણે પેરિકાર્ડિયલ ઇફ્યુઝન, યુ કેન સે એસાઇટીસ, દેન જનરલાઇઝ એડીમા જેને એના સારખા કહીએ છીએ, બધું જોવા મળે છે. એ હું પછી વાત કરું, રાઈટ? So core P and core pulmonal is same. Sorry? Core P, core That pulmonal. is ECG sign. So that's different? નહીં, તમે જે કોર પી કહો છો, ઓકે, માય મિસ્ટેક. કોર પલ્મોનલ ધેટ ઇઝ કોર પી, માય મિસ્ટેક. હું ઇસીજી પી માઇટ્રલમાં જતો એક કામ રહ્યો. કરો, ECG ની પેટર્ન દોરી દો સર. So, class dismissed. by No, the way. please, Okay, please I have ECG. lecture after. That's fine. Please drop the ECG pattern at least. Okay, thank you. So hope you enjoy the video, and if you have enjoyed the video, kindly like the video and share and subscribe, and don't forget to click on the icon button to get our new medical concept related video. Thank you.